और भक्तवृंदा हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। श्रीला प्रभुपाद ने जय, सर्वने जय श्री कृष्ण। जय श्री कृष्ण। हरे कृष्ण। जय श्री कृष्ण प्रभु। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। जय श्री कृष्ण प्रभु। हरे कृष्ण। जय श्री कृष्ण। દીપ્તિ માતાજી પહેલા શ્લોકા લેશું આપણે કે કેવી રીતે કરશું? ઓકે પ્રભુજી. યાદ છે આપણે કયા શ્લોક આપણે લાસ્ટ લીધેલો હતો? હા, આજે હવે આપણે 2.59 લેવાનો છે પહેલા. 59. ઓકે ચાલો. તો હું એ શ્લોક વાળી સ્લાઇડ થી લઈ છું. દેખાય છે સૌને શ્લોક? ના, નથી આવતો. નહીં નહીં નહીં. તો આવ્યું હવે? યસ પ્રભુ. હા હા, ये 2.5. હા હા હા. માતાજી શરૂ કરી શકીએ છીએ આપણે. जी प्रभुजी. श्लोक नंबर 2.59. विषया विनिवर्तन्ते निराहारस्य देहिनः रसवर्जं रसोऽप्यस्य परं दृष्ट्वा निवर्तते. अनुवाद लईશું. દેહધારી જીવને ઇન્દ્રિય ભોગ પરત્વે ભલે પ્રતિબંધિત કરવામાં આવે તો પણ વિષયોને ભોગવવાની ઈચ્છા રહે છે, પરંતુ કૃષ્ણ ભાવનામય ઉત્કૃષ્ટ અનુભવ થયા પછી વિષયોનો રસ જતો રહે છે અને તે ભક્તિમાં સ્થિર થઈ જાય છે. ચરણ પહેલું લેશું. વિષયા વિનિવર્તન્તે. વિષયામાં શ છે એ ષટકોણ છે અને વિનિવર્તન્તેમાં તના ઉપર જે રેફ છે એટલે વ અને તની વચ્ચે અડધો ર આવ અને પછી અડધો ન તે સાથે જોડાયેલો છે. તો પહેલું ચરણ થશે વિષયા નિવર્તન્તે. વિષયા વિનિવર્તન્તે. બધા સાથે બોલીશું. પહેલું ચરણ વિષયા विनिवर्तन्ते વિષયા विनिवर्तन्ते. ઓકે, તે પછી સ્ટોપ થઈ જવાનું છે. પછી બીજું ચરણ છે નિરાહારસ્ય દેહિનઃ. નિરાહારસ્ય એ એક વર્ડ છે કે નિષેધાત્મક પ્રતિબંધોથી, અને દેહિનઃ એટલે કે દેહધારી જીવ માટે. તો ન પછી જે બે સ્ટેન્ડિંગ ડોટ છે એને વિસર્ગ કહેવાય અને એ છેલ્લે આવે છે એટલે એનો ઉચ્ચાર હ તરીકે થશે. તો બીજું ચરણ છે નિરાહારસ્ય દેહિનઃ. સાથે બોલીશું. દેહિનઃ. નિરાહાર્ય દેહિનઃ.
ત્રીજું ચરણ છે રસવર્જમ રસોપ્યસ્ય. રસોવર્જમ એટલે કે રસાસ્વાદનો ત્યાગ કરીને એ એક વર્ડ છે. અને બીજું રસોપ્યસ્ય, રસો પછી જે એસ આવે છે એ અવગ્રહ કહેવાય. અને પ સાથે ય જોડાયેલો છે અને સ સાથે પણ ય જોડાયેલો છે. તો રસ એટલે કે ભોગવવાની ઈચ્છા, અપી એટલે કે જો કે, અસ્ય એટલે તેનો, એટલે રસો, અપી અને યસ્ય એ ત્રણના જોડાક્ષર છે. રસોપ્યસ્ય તો અવગ્રહને આપણે લંબાવીને બોલીએ છીએ એટલે ઉચ્ચાર થશે રસોપ્યસ્ય, રસોપ્યસ્ય. તો ત્રીજું ચરણ થશે રસવર્જમ રસોપ્યસ્ય. બધા સાથે બોલીશું રસવર્જમ રસોપ્યસ્ય. બરાબર. હવે ચોથું ચરણ છે પરમ દ્રષ્ટવા નિવર્તતે. તો ચોથા ચરણમાં પરમ ના ઉપર જે અનુસ્વાર હરે કૃષ્ણ માતાજી. અવાજ માતાજી આપનો અવાજ વયો ગયો. દ્રષ્ટવા, શ, ટ અને વા. હવે આવે છે ક્લિયર? હા, હવે આવે છે. પરમ રના ઉપર અનુસ્વાર છે તો એનો ઉચ્ચાર થશે પરમ. દ્રષ્ટવા જે છે દ પછી શ અડધો, ટ અડધો અને વા આખો છે. દ્રષ્ટ વા, દ્રષ્ટ વા. અને નિવર્તતે ઉપર જે રેપ છે તો વ અને તની વચ્ચે અડધો રલીશ એટલે થશે નિવર્તતે. નિવર્તતે. તો ચોથું ચરણ થશે ચોથું ચરણ થશે પરમ દ્રષ્ટવા નિવર્તતે. તો ચોથું ચરણ બોલશું પરમ પરમ દ્રષ્ટવા પરમ દ્રષ્ટવા નિવર્તતે. પરમ દ્રષ્ટવા નિવર્તતે. પરમ હવે આપણે પહેલું અને બીજું ચરણ એક સાથે બોલશું વિષયા વિષયવિનિવર્તન્તે દેહિનઃ. ફરી પાછું પહેલું અને બીજું ચરણ બોલશું વિષયા નિવર્તન્તે દેહિનઃ. ઓકે. હવે ત્રીજું અને ચોથું ચરણ સાથે બોલશું રસવર્જમ દ્રષ્ટવા નિવર્તતે. નિવર્તતે. રસવર્જમ રસોપ્યસ્ય પરમ નિવર્તતે. આખો શ્લોક સાથે લઈશું વિષયા વિષયાવિનિવર્તન્તે
હવે આપણો આજનો બીજો શ્લોક છે 2.62. માતાજી આજે એક શ્લોક પૂરતો રાખીએ કારણ કે ઘણા બધા નવા જોઈન થયા છે તો એ લોકોને થોડું ઇન્ટ્રોડક્શન આપીએ ક્લાસ Okay. માટે પાસેથી લઈ લઈએ જી અને પ્રભુ. plus આજે પ્રભુજી આપણે આની બીજું- આગળના બી શ્લોકો તમે કર્યા હશે ને? હા આપણે અહીંયા સુધી ત્યાંથી જ આગળ વધાર્યું આની પહેલાના શ્લોક હા, તો માતાજી પછી દર પહેલાની વખતે- પછી રેકોર્ડિંગ મૂકેલું છે? ના ભક્તિ વૃક્ષાનું રેકોર્ડિંગ પહેલી વાર લઉં છું ભક્તિ વૃક્ષાનું રેકોર્ડિંગ નથી થતું તો આગલા ને- શ્લોક નહીં કહેવાય અમારા. ઓકે. ના પણ આગલા શ્લોક આપણાથી થઈ શકે છે કારણ કે દીપ્તિ માતાજી શું કરે છે આ ક્લાસમાં આપણને શીખવાડે છે એના પછી શું પોતે રેકોર્ડિંગ કરીને ઈ વોટ્સએપ ગ્રુપમાં નાખી દે છે અને ઈ રેકોર્ડિંગ અચ્છા. ખાલી શ્લોકા પૂરતું જ રેકોર્ડિંગ કરે ઈ એમનું પોતાનું શીખવાડ્યું અને જે પ્રમાણે બધું અહીંયા શીખવાડ્યું ને વિસર્ગ આ તે બધું એ પ્રમાણે બી સરસ રીતે તો શીખવાડ્યું આગળની બધી વિડીયો મળી શકશે પ્રભુજી? હું દીપ્તિ માતાજીને રિક્વેસ્ટ કરું જેમની પાસે કલેક્શન હોય તે મોકલાવી શકે છે ગ્રુપમાં. ઓકે પ્રભુજી, થેન્ક યુ દીપ્તિ પ્રભુજી. માતાજી છે આપની પાસે દીપ્તિ માતાજી. રેકોર્ડિંગ ખૂબ સરસ. બહુ હા, સરસ હું ટ્રાય શીખવાડે કરી દઉં છું. હા ભલે ભલે. પ્રભુ. હા, થેન્ક યુ થેન્ક યુ. તો જૂના જેટલા રેકોર્ડિંગ આપના અવેલેબલ હોય પ્લીઝ ગ્રુપમાં શેર કરી દેજો ને. જી પ્રભુજી. ધન્યવાદ માતાજી. ધન્યવાદ. આપણે છેલ્લા 2 ક્લાસથી ગેપ થઈ ગયો હતો ત્યારે ગુરુનાથ પ્રભુજીએ લીધેલા હતા આપણે ભક્તિ વૃક્ષાના ક્લાસીસ અને આપણે 2 ક્લાસના ગેપ પછી ફરી પાછા મળીએ છીએ તો ઘણા બધા જોઉં છું કે નવા ભક્તો જોડાયેલા છે તો આપ લોકોને થોડોક સંક્ષિપ્તમાં પરિચય આપી દઈએ આપણે ભક્તિ વૃક્ષા ક્લાસીસનું કેવી રીતે સિસ્ટમની છે. આ ભક્તિ વૃક્ષા ક્લાસીસ પણ અઠવાડિયામાં એકવાર લેવાય છે અને આપણા આ ભક્તિ વૃક્ષાના અલગ અલગ ટાઈમિંગ પ્રમાણે અલગ અલગ દિવસે ચાલે છે અને અલગ અલગ ટીચર લોકો ક્લાસીસ લે છે. મેઇન આ ભક્તિ જેમ કે ધર્મેશ પ્રભુજી ક્લાસીસ લે છે એમનો અલગ દિવસે અલગ ટાઈમિંગ છે, જિગ્નેશ પ્રભુજી લે છે આ ચાલે છે એવી રીતે આપણે હજી મનદીપ મહેતા કે પાર્થ પ્રભુજી બી લે છે એવી રીતે 4 અલગ અલગ દિવસે અલગ અલગ ટાઈમિંગ પ્રમાણે હોય છે. હવે આ ભક્તિ વૃક્ષા ક્લાસીસ તો મેઇન આપણે ફંડા અથવા તો મેઇન એની જે થીમ છે એ શું છે કે જેણે લેવલ 1 કમ્પ્લીટ કરી લીધું છે અને લેવલ 2 જોઈન કરી લીધું છે અથવા કોઈ કારણસર જોઈન નથી કરી શક્યા અથવા પછીથી કરવાના હોય તો એ લોકોની છે ને આપણે બ્રેક ન થવું જોઈએ એ લોકોની આધ્યાત્મિક જર્ની કન્ટિન્યુઅસ રહેવી જોઈએ અને સાથે સાથે બીજી રીતે એ કે ભાઈ એ લોકોને કોઈ પણ એવા પર્સનલ પ્રોબ્લેમ્સ હોય પર્સનલ પ્રોબ્લેમ્સ રિલેટેડ કે આધ્યાત્મિક જર્નીના કોઈ લોકોને હિન્ડ્રન્સ આવતા હોય કોઈ જગ્યાએ લોકોને રૂકાવટ આવતી હોય કોઈ જગ્યાએ પ્રોબ્લેમ આવતા હોય કે કોઈ જગ્યાએ લોકો આગળ વધવામાં તકલીફ મહેસૂસ કરતા હોય તો એને આપણે પર્સનલી આપણે આંગળી પકડીને આપણે આગળ વધારવાનું છે એ મેઇન હેતુ છે આપણા ભક્તિ વૃક્ષા ક્લાસીસનો. અને બીજું એ છે કે આ ભક્તિ વૃક્ષા ક્લાસીસમાં શું છે કોઈ ટાઈપનો કોઈ આપણે સિલેબસ કે એવું કાંઈ નથી જેમ આપણે લેવલ 1 માં શું છે 18 દિવસમાં આપણે 18 ચેપ્ટર કમ્પ્લીટ કરવાના. લેવલ 2 માં શું છે તો કે ભાઈ અઠવાડિયાના 2 ક્લાસીસ થાય ને એમાં 1 ચેપ્ટર કમ્પ્લીટ કરવાનું. લેવલ 3 માં શું ઓર ડીપમાં જવાનું. લેવલ 4 માં ઓર આપણે આ રીતે પ્રેઝન્ટેશન ને બધું આપીને બધું કરવાનું હોય છે. એવી રીતે આમાં શું છે ઇન્ફોર્મલ રીતે છે કોઈ જાતનો કોઈ સિલેબસ નથી. મેઇન હેતુ ખાલી ઈ જ છે કે દરેકે દરેક ભક્તને આપણે આગળ વધારવા છે એની આધ્યાત્મિક જર્ની તરફ આપણે. તો એ રીતે આપણે આ ક્લાસીસને બધા અઠવાડિયામાં એકવાર ઓર્ગેનાઇઝ કરીએ છીએ. અને જો નોર્મલી ભલે સિલેબસ નથી પણ આપણે પોતાનું એક કંઈક ઢાંચો બેસાડવો જોઈએ કે જેથી કરીને બધાને એમાં ઇન્ટરેસ્ટ પડે. તો આપણે સૌપ્રથમ એક શું બનાવ્યું છે કે ભાઈ આપણે જેમ કે શ્લોકા પઠન આપણે શીખીએ 108 શ્લોકા ઇમ્પોર્ટન્ટ શ્લોકા છે તો 108 શ્લોકાને આપણા ભક્તોમાંથી જેને સરસ મજાનું સંસ્કૃત આવડતું હોય જેમ કે આપણે ત્યાં દીપ્તિ માતાજી આપણને લાભ આપી રહ્યા છે સેવા આપી રહ્યા છે તો એને આપણે લાભ મળી રહ્યો છે. તો આપણે એ બધા 108 શ્લોક આપણે શીખીએ છીએ અને આ ક્લાસ લગભગ આપણે ઓક્ટોબર મહિનાથી શરૂ થયા હતા ભક્તિ વૃક્ષાના તો ઓક્ટોબર લઈને અત્યાર સુધીમાં આપણે પહેલો અધ્યાય કમ્પ્લીટ કર્યો ફલેમાં 1 શ્લોક હતો અને બીજા અધ્યાયમાં વધારે શ્લોક છે તો એમાં ઘણા બધા શ્લોક લઈને આપણે અત્યારે 59 નંબર સુધી આપણે આવી ગયા. એવી રીતે લગભગ સમજો ને તો મારા ખ્યાલથી કદાચ 20 શ્લોક જેટલા કવર થઈ ગયા છે અત્યાર સુધી આપણે જોવા જઈએ તો. અને આ રીતે પછી આપણે આગળ વધીએ છીએ તો એક આપણે પેલી સિસ્ટમ એ રાખી છે પછી બીજી સિસ્ટમ એ છે કે ભાઈ આપણે કોઈ જે નવા ભક્તો આવ્યા હોય એનો આપણે પરિચય લઈએ છીએ અને સંક્ષિપ્તમાં એનો પોતાનો પરિચય આપે છે. પછી એક બીજું આપણે શું રાખ્યું હતું કે ભાઈ જેમ કે અમિત પ્રભુજી હતા તો અમિત પ્રભુજી પોતાનો સુઝાવ આપ્યો હતો કે દરેકે દરેક જયારે ક્લાસ લઈએ તેમાં એક ચેપ્ટરની આપણે સમરી કવર કરતા જઈએ તો એ પ્રમાણે આપણે દરેક ચેપ્ટરની સમરી કવર કરતા હતા. પછી આપણે
એનાથી આગળ શું એવું કે ભાઈ કોઈ અલગથી કોઈને બી એવું પીપીટી કે કંઈ બનાવેલું હોય તો એમાં પ્રેઝન્ટેશન નહીં કરી શકે. તો આપણે એવી રીતે જેમ કે અલગ પ્રયાસ કરેલો છે, જેમ કે અલગ અલગ ટોપિક વાઇઝ ની પ્રેઝન્ટેશન બનાવ્યા છે. તો હવે જેમ આપણે લેવલ 1 માં એમાં ક્લાસ ચાલતા હતા ત્યારે ડિસ્કશન થયું હતું થોડુંક આપણે કે ભાઈ આપણે આ વાળા ક્લાસમાં આપણે એક્સ્ટ્રા ક્લાસ તરીકે પ્લસ આ ભક્તિ વિશા ક્લાસને કમ્બાઈન કરી લઈએ અને એમાં આપણે જેમ કે માઇન્ડ કંટ્રોલ ઉપર એટલે માઇન્ડ કંટ્રોલ ઉપર નહીં પણ આપણે ત્રિગુણી માયા કેવી રીતે કંટ્રોલ કરવી જેના ઉપર આપણે 14મો અધ્યાય આધારિત છે, ત્રિગુણી વિભાગ યોગ. તો એ રીતે આજે આપણે પ્રેઝન્ટેશન લેશું કે આપણે એને કેવી રીતે ત્રિગુણી માયાને આપણે ઓળંગી શકીએ છીએ અને સરપાસ કરી શકીએ છીએ અને કેવી રીતે આપણે ગુણાતીત થઈ શકીએ છીએ, જે મેઇન 14મા અધ્યાયનો આપણે હતો. આપણે એને થોડુંક પ્રેક્ટિકલ સાઈડમાં લેશું કે બીજી રીતે લેશું, આપણે શ્લોક વાઇઝ બી લેશું થોડું ઘણું એમાં, અને એનાથી આપણને શું આપણી લાઈફમાં આપણે કનેક્ટ કરવાનું છે, આપણી લાઈફમાં આપણે કેવો મેસેજ લેવાનો છે એનાથી આપણે આગળ વધારશું. તો આપણે થોડીક વાર 5-1 મિનિટ જેવી મેં લીધી આપણે શોર્ટ ઇન્ટ્રોડક્શન આપવા માટે. હવે મારા ખ્યાલથી 5-1 મિનિટમાં આપણે જે નવા ભક્તો જોડાણા છે એનો સંક્ષિપ્તમાં પરિચય લઈ લઈએ તો આપણને સારું રહેશે. કોણ પેલા લેશે? આમાં હું ચાહું છું કે આપ લોગ પહેલ કરો જરાક અને જલ્દી કરીએ આપણે. કિરીટ પ્રભુજી, આપ આપી શકો છો આપનો પરિચય? હા પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હું કીર્તિકુમાર ફતેહસિંહ બારિયા. પ્રભુજી, મારે વડોદરા રહેવાનું છે અને મારું બી ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશન એન્જિનિયરિંગમાં હું ગ્રેજ્યુએશન કર્યું છે અને BSNLમાં જુનિયર એન્જિનિયર તરીકે અહીં પાણીગેટ વડોદરા ખાતે નોકરી કરું છું પ્રભુજી. ઓકે, અને આપણે ઇસ્કોન સાથે કેવી રીતે જોડાયેલા છો? ઇસ્કોન એટલે પ્રભુજી કેવું છે, હું ઇસ્કોન તમે બહુ ટાઈમથી મીન્સ મંદિરે દર્શન કરવાને એમ તેમ જઈએ છે, કોઈ દિવસ એટલે મીન્સ 11 છે, પૂનમ છે, એવી રીતે. પણ કેવું છે, આપણે ભગવાન કૃષ્ણનું કેવું છે, જ્યારે હું મીન્સ 12મા ધોરણ પછી જ્યારે ફ્રી થયો ત્યારે ભગવદ્ ગીતાનું વાંચન કર્યું અને ત્યારથી ભક્તિભાવની અંદર મીન્સ મને બહુ વિશ્વાસ થયો અને જીવનમાં બહુ પરિવર્તન આવ્યું. ત્યારથી હું મીન્સ વારંવાર સતત રીડિંગ કરું છું. એટલે બધા અલગ અલગ પુસ્તકો આવ્યા, અલગ અલગ મીન્સ ગુરુજીના, બરોબર, બધાના હું એ મીન્સ જ્યારે સમય મળ્યો ત્યારે હું વાંચવાનો અને સમજવાનો પ્રયત્ન કર્યો. અને પછી અત્યારે હમણાં થોડા દિવસથી પેલી વારંવાર લિંક આવતી હતી તો મેં કીધું હવે ઓનલાઈન ક્લાસ છે તો મેં કીધું પર્સનલી તો અહીંયા આગળ મંદિરે જતા હોય ત્યારે રિક્વેસ્ટ કરતા હોય પણ અમુક વાર સમય ને ગમે તે બધો પ્રોબ્લેમ ને કદાચ ત્યાં આગળ બેસી નહીં શકતા, મેં કીધું ઓનલાઈન છે તો મેં કીધું આરામથી સમજી બી શકાય અને બધી ડિટેલમાં આપણે જવાય એ માટે. આપ કેટલી માળા કરો છો દિવસમાં? પ્રભુજી, હું દરરોજ 2 માળા તો સવાર સાંજ થતી હતી અને પણ હવે કેવું છે, હવે 4 મીન્સ ગઈકાલથી 4 ચાલુ કરી છે એવું છે. ખૂબ ખૂબ હરિબોલ હરિબોલ. આભાર પ્રભુજી. ખૂબ સરસ. ચાલો પ્રભુજી, ઓકે, આપણે થોડોક આપનો બધાનો પરિચય બી સંક્ષિપ્તમાં રાખશું. મેઇનલી આપણે કહેવાનું છે કે આપ ક્યાંથી છો અથવા તો આપનું ઓક્યુપેશનની શું છે અને આપ કેવી રીતે ઇસ્કોનથી જોડાયેલા છો, આપણે આ કેવી રીતે કોર્સ જોઈન કર્યો, સેકન્ડ લેવલમાં જોડાયેલા છો કે નહીં, અને સાથે સાથે આપણે કેટલી માળા કરો છો. તો બીજા આપણે કોને લેશું? આપણે કોણ આગળ આવશે? હરે કૃષ્ણ પ્રભુજી, હું બોલું હા, છું. રશ્મિ માતાજી, હા પ્લીઝ. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મારું નામ રશ્મિ દેસાઈ છે, બરોડા રહું છું. અને શરૂઆતથી મને થોડુંક કૃષ્ણ પ્રત્યે આકર્ષણ છે. બરોડા ઇસ્કોન મંદિર અમે અવારનવાર જઈએ અને આ FB ઉપરથી મેં લિંક મને મળી અને લેવલ 1, 1 અને 2 મેં પૂરું કર્યું છે. લેવલ 1 7મી ફેબ્રુઆરીએ ફરી મેં જોઈન્ટ કર્યું છે. લેવલ 2 ના ક્લાસ હું ભરું છું અને મને લગભગ હું 4 માળા કરું છું. પણ હું અત્યાર સુધી એમનેમ કરતી હતી. હવે પ્રભુપાદનું જે રેકોર્ડિંગ આવે છે એ ઇયરફોનથી કરું છું, તો લગભગ 4 થી 5 માળા મારી સવારે રેગ્યુલર થાય છે. ખૂબ સરસ, ધન્યવાદ માતાજી. ઓકે, બીજા કોણ લેશે પરિચય પોતાનો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પરેશ પ્રભુજી. હા, મારું નામ પરેશ શાહ છે. હું સુરતથી છું અને હું BCom LLB છું અને અત્યારના હું GST ની પ્રેક્ટિસ કરું છું છેલ્લા 35 વર્ષથી. અને આનું મારો લેવલ 1 નો લગભગ 8મો બેચ છે. લેવલ 2 માં પણ હું જોઈન થઈ ચૂકેલો છું અને આ દરરોજની લગભગ 7 થી 8 માળા હું કરું છું અને ભગવદ્ ગીતાનું પઠન પણ કરું છું અને શ્રીમદ ભાગવત સપ્તાહ
મેં ઓછામાં ઓછી 7 થી 8 ફેરી મેં કમ્પ્લીટલી સાંભળેલી છે અને હું એપિયર પણ થયેલો છું. ખૂબ સરસ, ધન્યવાદ પરેશ પ્રભુજી. હા. બીજા કોણ લેશે પરિચય પોતાનો? જય શ્રી કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. જય શ્રી કૃષ્ણ. હું અમદાવાદથી છું, જીતેન્દ્ર ઓડ કરીને. પ્રભુજી, હું છેલ્લા 3 વર્ષથી ભગવાન કૃષ્ણને ફોલો કરું છું, બરોબર છે. અને એમાં પણ છેલ્લા લગભગ 2 મહિનાથી મેં શ્રી ભગવદ્ ગીતા 2 વખત રીડ કરી છે, વાંચી છે. પછી મારા જીવનમાં અત્યારે એટલો બધો અનુભવ, એટલો બધો એવો અનુભવ થાય છે ને, તો મારે હજુ ભગવદ્ ગીતાને હજુ ડીપમાં વાંચવી છે. એ પણ મેં વાંચી અને ફરીથી એક દિવસ મને એવો વિચાર આવ્યો કે મારે જો એને સમજવું છે. તો સડનલી એઝ અ ફેસબુકથી મને એક લિંક મળી કે તમે લાઈવ તમે એઝ એમથી કનેક્ટ થઈ શકો છો અને સારી રીતે સમજી શકો છો. પછી મેં 18 દિવસ મેં પૂર્ણ કર્યા. એનો તમને ખૂબ ખૂબ આભાર. સરસ મને એવું માર્ગદર્શન આપ્યું સર. અને એના પછી બીજી લિંક આવી કે આપણા જે ભક્તિ આપણે અત્યારે ચાલુ છે 7 વાગે રવિવારના. પછી મેં અમદાવાદમાં આપણા તેજસ સર છે, એમને મેસેજ કર્યો કે મારે ગ્રુપમાં જોડાવું છે. પછી એમને તમારો નંબર આપે. પછી મેં તમને મેસેજ કર્યો, તમને મને આ ગ્રુપમાં જોઈન કરે એના માટે ખૂબ ખૂબ આભાર. ને ફરીથી જે મારું ફર્સ્ટ લેવલ પતી ગયું, મારે બીજા લેવલમાં એન્ટ્રી કરવાની છે, બરોબર. બીજું લેવલ પણ લઈ લઈશ. અને મારા જોડે ભગવાન કૃષ્ણનું 3 વર્ષનું એટલું કલેક્શન છે, બરોબર છે. તો સતત એટલા બધા એમના સુવિચારો મારા મગજમાં, મારી ફોનની ગેલેરીમાં એટલા બધા છે. આવનારા 30 વર્ષ સુધી હું દિવસમાં 100 વિચાર આપું ને લોકોના મનના અંદર, તો છેલ્લા આવનારા 30 કે 40 વર્ષ સુધી હું ભક્તિ માર્ગે લોકોને લઈ જઈશું, એવો મારો કોશિશ છે. અને અત્યારે મારી ઉંમર સર ખાલી 30 વર્ષ છે. હરિ બોલ. હરે હરે બોલ. બોલ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. જીતેન્દ્ર હરે પ્રભુ. કૃષ્ણ, હરે કૃષ્ણ. જીતેન્દ્ર પ્રભુ સરસ. ખૂબ યસ. અને આ સરસ મને જીતેન્દ્ર પ્રભુજી. અત્યારની ઉંમરથી મને એટલું બધું ભગવાન કૃષ્ણ પ્રત્યે એટલું બધું થઈ ગયું છે ને કે જિંદગીમાં ખરેખર બધું તો છે, પણ જે કૃષ્ણ હરિચરણમાં જે જવું છે ને, એ આના સિવાય બીજે ક્યાંય પણ નથી. તો મને આટલી ઉંમરથી આવો સરસ રસ્તો મળ્યો છે પ્રભુજી તમારા થકી. આટલું મોટું સરસ પ્લેટફોર્મ મળ્યું છે. ત્યાંનો સમય હું સવારે મોર્નિંગમાં 3 વાગ્યાથી જ નીકાળું છું. સવારે 3 વાગે ઉઠી જાઉં છું, ભગવદ્ ગીતા રીડ કરું છું. પછી એના પછી ભગવાન કૃષ્ણની આરાધના કરું છું 1 કલાક. પછી જે 6 વાગ્યાનો ટાઈમ થાય છે, જે ભગવદ્ ગીતાનું ફર્સ્ટ લેવલ પૂર્ણ કર્યું, એના પછી અત્યારે એ ગીતા વાંચ્યા પછી પણ અત્યારે 7 વાગે ફરીથી હું કનેક્ટ થઈ ગયો કે મારે કંઈક વિશેષ જાણવું છે આના વિશે. ધન્યવાદ પ્રભુજી. યસ. ચાલો, હરિ બોલ. હરી બોલ. જય શ્રી ટાઈમના કૃષ્ણ. અભાવના સતીશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે. પ્રશ્નો હોય તો પૂછી શકો, નહીં તો આપનો પરિચય આપી શકો છો સંક્ષિપ્તમાં. સતીશ પ્રભુજી, આપ મ્યુટ છો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. મારું નામ સતીશ પટેલ છે. હું કચ્છમાં જોબ કરું છું, કચ્છમાં રહું છું. મને સર મુકેશ સાધુ કરીને મારી કંપનીમાં સાથે જોબ કરતા ભાઈ છે, એમને મને લિંક આપી હતી અને હું જોઈન થયો. અને હવે હું રોજની 1 માળા કરું છું. ખૂબ ધન્યવાદ પ્રભુજી. ઓકે, ધન્યવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ટાઈમના અભાવના કારણે આપણે બધાનો પરિચય નથી લઈ શકતા. સંક્ષિપ્તમાં હું મારો પરિચય આપી શકશું, જો આપની પરવાનગી હોય તો. ચોક્કસ પ્રભુજી. મારું નામ કેતન પારેખ. મેં સૌ પ્રથમ આપણે જ્યારે ઓનલાઈન ક્લાસીસ શરૂ થયા ત્યારે એમનો લગભગ પહેલો કે બીજો બેચ જોઈન કરેલો હતો. મને ખ્યાલ છે લગભગ આજથી 1.5 વર્ષ પહેલા. અને એ બેચ જોઈન ત્યારે ઇંગ્લિશમાં અને હિન્દીમાં 2 લેંગ્વેજમાં ક્લાસીસ ચાલતા હતા અને મેં ઇંગ્લિશમાં એક જોઈન કરેલો હતો 18 દિવસનો. અને ત્યાર પછી મેં લેવલ 2 બી જોઈન કરેલું અને લેવલ 3 બી જોઈન કરેલું. તો લેવલ 2 નો જ્યારે જોઈન કર્યા ત્યારે નમનીતા દાસ પ્રભુજી પોતે ક્લાસ લેતા હતા. તો ત્યારે એમણે કીધું કે ભાઈ અમને લોકોને ટીચર ને બધા વોલેન્ટિયર ને બધાની આવશ્યકતા છે. તો
તો મેં એમને કીધું કે ભાઈ હું સેવા આપી શકું છું. તો એ પ્રમાણે પછી એમણે મને કિડ્સના ક્લાસીસ લેવાની પહેલા તક આપી. તો પહેલા મેં કિડ્સના ક્લાસીસ લીધા હતા ઇંગ્લિશમાં, અને 2 મહિના લગભગ કિડ્સના ક્લાસીસ લીધા. પછી આપણે લાસ્ટ જુલાઈથી જ્યારે લોકો ઇંગ્લિશ ગુજરાતીમાં શરૂ કર્યા આપણે 18 દિવસના ક્લાસીસ, ત્યારે મેં કીધું કે ભાઈ હું ગુજરાતીમાં બી લઈ શકું છું. તેમણે પછી મને એડલ્ટ્સના ગુજરાતીના ક્લાસીસ લેવાની પરવાનગી આપી, અને એમના આશીર્વાદથી હું જુલાઈ મહિનાથી લઈને આપણે કન્ટિન્યુઅસ દરેક બેચ આપણે લીધેલા છે. અને એ પણ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા થઈ એટલા માટે. તો આ રીતે હું ઇસ્કોનથી જોડાયેલો છું. અને ડેફિનેટલી એઝ અ ટીચર તરીકે અમારે લોકોને થોડી કન્ડિશન બી હોય છે, જેને મને સદા પ્રભુજીએ પહેલા પૂછેલું કે આપ કેટલી માળા કરો છો, ભગવદ્ ગીતા કેટલી વાર વાંચેલી છે, આપની આધ્યાત્મિક જર્નીમાં બીજું આપનું શું શું છે. એમ કરીને મેં એક આપણે જેમ આપણો પ્રોફાઇલ બનાવીએ જોબની બધા માટે, તો મેં મારો એક આધ્યાત્મિક જર્નીનો એક પ્રોફાઇલ બનાવ્યો, અને પ્રોફાઇલ બનાવીને નમસ્તે પ્રભુજીને મોકલાવ્યો હતો. પછી એમણે કીધું કે તમે ઠીક છે ક્વોલિફાય થઈ જાવ છો, કારણ કે 16 માળા કરતો તો હું. મેં ભગવદ્ ગીતા લગભગ સૌથી પહેલા 8 વર્ષનો હતો ત્યારે વાંચી હતી. ત્યારે ભલે કઈ સમજાણું નતું, મમ્મીએ કીધી એટલે મેં વાંચી લીધી હતી. પણ ત્યાર પછી મેં લગભગ હું 43 વર્ષનો હતો ત્યારે મેં પછી બીજી વાર ગીતા વાંચી, અને ત્યાર પછી લઈને અત્યાર સુધીમાં લગભગ 8 થી 9 વાર મેં ગીતા વાંચેલી છે. અને મેં અલગ અલગ ગીતાઓ બી વાંચેલી છે, અને મેં ખાસ કરીને આપણે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ ઇસ્કોનની છે એ લગભગ 4 વાર વાંચેલી છે. અને આ રીતે મારી આધ્યાત્મિક જર્ની જે છે એ ચાલી રહી છે. અને ડેફિનેટલી થોડું ઘણું મને મોટિવેશનલ ટ્રેનિંગના ક્લાસીસ હું બધું લેતો હતો જ્યારે હું ઇન્ડિયામાં હતો. બાય પ્રોફેશન હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું, અને છેલ્લા 3 વર્ષથી અત્યારે હું કેનેડામાં છું. તો મારી પ્રેક્ટિસ ત્યાં ચાલતી હતી, અને એ પ્રમાણે અહીંયા બી એન્ગેજ છું. તો આ મારો સંક્ષિપ્તમાં પરિચય છે. આશા રાખું છું કે મારા ક્લાસથી આપ લોકોને સૌને લાભ થયો હશે, અને એ પણ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી. અને જો કઈ મારી ભૂલ ચૂક થઈ હોય તો મને માફ કરજો. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ. પ્રભુજી. પ્રભુ જાઓ હરે છો. કૃષ્ણ પ્રભુ. તમે તો એટલું હરે સરસ કૃષ્ણ. સમજાવો છો કૃષ્ણ. પ્રભુજી ને કે સવાલ જ નથી. હા. ધન્યવાદ માતાજી. બહુ અમને સરસ બહુ સમજણ નોલેજ પડે મળે છે. છે આમાંથી. તો ચાલો આપ સૌ બધા જે વેટરન આપણે જે છે, જે લોકો બીજી ત્રીજી ચોથી વાર કોક તો મારા ક્લાસીસમાં 5 6 વાર જોઈન કરેલા છે, એ લોકોને બધાનો પણ હું ખૂબ ખૂબ આભારી છું. કારણ કે એ લોકો પ્રશ્નો બી બહુ સારા સારા પૂછે છે, જેથી કરીને બીજા ભક્તોને બી લાભ મળે છે, અને મને પણ કંઈક ને કંઈક નવી ઇંતજારી માટે શીખવા મળે છે. તો જય શ્રી માતાજી, દીપ્તિ માતાજી, બધા માટે તો બહુ બહુ ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ કે મારા ક્લાસમાં સ્ટાર્ટિંગમાં શ્લોકા પઠન ચાલતું હોય છે, એમાં જય શ્રી માતાજી મને બહુ સપોર્ટ કરે છે. અને સ્ટાર્ટિંગમાં દીપ્તિ માતાજી મને સપોર્ટ કરતા હતા, જ્યાં સુધી લગભગ ડિસેમ્બર મહિના સુધી જોડાયેલા હતા. પછી જાન્યુઆરી મહિનાથી પછી બીજે કોઈ એન્ગેજમેન્ટ એમને આવી ગઈ, એટલે પછી બીજામાં વ્યસ્ત થઈ ગયા છે. એવી રીતે પૂર્ણિમા માતાજીને બી ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે એ મને અનુવાદમાં બી ઘણી હેલ્પ કરેલી છે. એવી રીતે મારા ખ્યાલથી રાજેન્દ્ર પ્રભુજીને હું મિસ કરું છું અત્યારે, નહીં તો એ પણ રિપીટર તરીકે બહુ સરસ સેવા આપે છે. અને હા, મહેશ પ્રભુજી ઓલરેડી જોડાયેલા છે. એને તો અમારે અર્જુનનું બિરુદ મળેલું છે. લગભગ કન્ટિન્યુઅસલી 6ઠ્ઠી વાર મારા આપણે ક્લાસીસમાં જોડાયેલા રહીએ છે, અને બહુ સરસ પ્રશ્ન પૂછે છે, અને એના પ્રશ્નો દ્વારા બાકી બધા ભક્તોને બહુ સરસ લાભ મળે છે. તો આ બધાનો સહકાર છે, સાથ છે, મારા માટે ખૂબ ખૂબ આશીર્વાદ છે. અને સાથે સાથે ગુરુનાથ પ્રભુજીને બી હું જોઉં છું, તો ગુરુનાથ પ્રભુજી બી મારા વોલેન્ટિયર ટીમમાં છે, કે જેમણે મારા એબ્સેન્સમાં 1-2 વાર મારા ભક્તિ વિક્ષાના ક્લાસીસ બી લઈને મને હેલ્પ કરેલી છે. અમિત પ્રભુજીને બી ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે મારા ખ્યાલથી ટેકનોલોજીમાં થોડા એક્સપર્ટ છે, અને બહુ સારા સારા કલેક્શન ને બધું એ વોટ્સએપ ગ્રુપમાં એમાં નાખે છે. મેં ઘણી વાર જોયેલું છે, એમનું બધું શેરિંગ ને બધું બહુ સારું સારું હોય છે. ઘણી વાર પીડીએફ આખું નાખી દે, આખી બુક નું પીડીએફ નાખી દે. તો આઈ થિંક હી ઇઝ એન એક્સપર્ટ, અને બહુ સરસ સેવા આપી રહ્યા છે. તો આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને વધારે ટાઈમ નહીં લેતા આપણે શરૂ કરીએ, કારણ કે 7:30 જેવું અડધી કલાક થઈ પ્રભુજી ગયું તેજસ છે. પ્રભુ બી ખરા. પ્રભુજી તેજસ પ્રભુ. હા, તેજસ પ્રભુજી અમારા એડમિન તરીકે બી બહુ સેવા આપે છે, સરસ મજાની. અને એ પણ મારા ખ્યાલથી જુલાઈ મહિનાથી મારી સાથે જોડાયા છે એઝ એ વોટ્સએપ ગ્રુપના એડમિન તરીકે. એમની તબિયત નાદુરસ્ત રહેવા છતાં બી એટલી સરસ સેવા આપે છે, અને બધા ભક્તોની જે ક્વિઝના રિલેટેડ ક્વેશ્ચન્સ હોય છે, પર્સનલી છે ને બધાને સોલ્વ કરે છે, પર્સનલી બધાને હેલ્પ કરીને બધાના પ્રોબ્લેમ એ રીતે સુલઝાવે છે. તો જો કોઈને મારા તરફથી કોઈનું નામ લેવામાં રહી ગયું હોય તો માફી ચાહું છું, અને એ લોકોને બધાને બી સર્વેને ધન્યવાદ. તો ચાલો હવે આપણે વધારે સમય નહીં લેતા, આપણે આજનું મેઇન પ્રેઝન્ટેશન છે શરૂ કરીએ આપણે. સ્ક્રીન આવી ગઈ આપની સામે દેખાય છે? 3 મોડ્સ ઓફ મટીરિયલ નીચે. યસ પ્રભુજી. પ્રભુજી. યસ પ્રભુજી. હરેશ પ્રભુજી, આપ ચેટ બોક્સમાં લખો છો વોઇસ ઇઝ નોટ ક્લિયર, તો અવાજ ક્લિયર છે કે નથી સંભળાતું બરાબર? હવે ક્લિયર થયો છે. પહેલાની તો તમે તમારું ઇન્ટ્રોડક્શન આપી ને, કઈ ક્લિયર જ નહીં હતો.
બરાબર છે, બરાબર છે. અત્યારના બરાબર છે. ઓકે, ચાલો, ધન્યવાદ. તો આજે આપણે જેમ કે ટોપિક વાઇઝ આપણે અલગ અલગ એવા 37 થી 38 ટોપિક બનાવ્યા છે કે જેમાં કરીને આપણા ટોટલ 574 જે ભગવદ ગીતાના શ્લોક છે જે ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે. ટોટલ 700 શ્લોકમાંથી 574 શ્લોક ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે. એને આપણે મેં એક પ્રયાસ કર્યો છે કે ભાઈ જેટલી વાર ભગવદ ગીતા રીડિંગ કરતો તો કંઈક ને કંઈક નવું શીખવા મળતું, એટલે કંઈક ને કંઈક રીતે નવા પ્રયાસ બી અખતરાથી કરતો કે ભાઈ આમાંથી આજે શીખવા મળ્યું, આમાંથી ટોપિક વાઇઝ કરીને બનાવ્યું છે. અને બધા શ્લોકને મેં એમાં ડિવાઈડ કરેલા છે. હું બધાને મ્યુટ કરી દઉં છું જેથી બેકગ્રાઉન્ડ ડિસ્ટર્બન્સ ન થાય. પ્લીઝ આપ સૌ પોતાને મ્યુટ રાખજો. તો આમાં આપણે એક ટોપિક હતો ત્યારે આપણા 2-3 ભક્તોની રિક્વેસ્ટ હતી કે આ વાળો જે છે 3 મોડ્સ ઓફ મટીરિયલ નેચર એટલે કે 14મો અધ્યાય જેના ઉપર આધારિત છે એટલે ગુણત્રય વિભાગ્યો, એને આપણે લઈએ અને એ કવર કરીએ. તો એના ઉપર એક પ્રયાસ રૂપે પ્રેઝન્ટેશન બનાવેલું છે. આશા રાખું છું કે આપને બધાને મદદરૂપ થશે. આની પહેલા બી આપણે એક માઇન્ડ કંટ્રોલનું પ્રેઝન્ટેશન લીધેલું હતું જે આપણે બધાને હેલ્પફુલ થયેલું હશે. અને એવી જ રીતે આપણે કે ભાઈ આપણે શરીર નથી પણ આપણે આત્મા છીએ, એ પણ આપણે સરસ રીતે લીધેલું હતું. ઓકે રશ્મિ માતાજી, આપનું ચેટ બોક્સમાં છે, જોઈ લેશો આપણે એ પ્રમાણે. હા, તો આ આપણે 14મા અધ્યાય ઉપર આધારિત ગુણત્રય વિભાગ્યો એટલે પ્રકૃતિના ભૌતિક પ્રકૃતિના 3 ગુણો જેમાં ઓલરેડી યુક્ત છે, સતોગુણ, રજોગુણ અને તમોગુણ. એનાથી આપણે કેવી રીતે ઓળખવું, કારણ કે આપણે ફોટામાંથી જ તમે લોકો ઘણું ખરું સમજી શકો છો કે ભાઈ આપણે ત્રિગુણી જે માયા જે છે, અહીંયા 3 ત્રિમાયાનો ફોટો આપેલો છે અને એવી જ રીતે આપણે લોકો બધા એમાં બંધાયેલા છે. અને એ લોકો આપણને શું છે કઠપુતળીની જેમ આપણે એમાં નાચ્યા પ્રમાણે કરીએ છીએ અને આપણે એમાંથી બહાર બી નીકળી શકતા, એવી ઝાડમાં ફસાઈ જઈએ છીએ આપણે કે એમાંથી આપણે બહાર નીકળતા નથી. અને આ ત્રિગુણી જે માયા જે છે એ કોના હેઠળ છે, કોના નિયંત્રણ હેઠળ છે, તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણના હેઠળ છે. ભગવાન શ્રી કૃષ્ણના હેઠળ જ આ ત્રિગુણી માયા જે છે એ જ એમના કંટ્રોલર છે. એમના દ્વારા આ ત્રિગુણી માયા આ ભૌતિક દુનિયામાં યુક્ત થયેલી છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 14મા અધ્યાયમાં ક્લિયર બી કરે છે. હવે 14મો અધ્યાય તો ડેફિનેટલી આપણે બધા લેવલ 1 માં કવર કરેલો છે અને જે લેવલ 2 માં છે એ પણ આપણે ડિટેલમાં થોડું કવર કરશું. પણ આપણે આ જે ટોપિક જ્યારે મેં બનાવવાની કોશિશ કરી ત્યારે મેં જોયું કે સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં ત્રિગુણી માયા ઉપર આપણને સરસ મજાનો એક શ્લોકમાં આખો 14મો અધ્યાય છે ને કવર કરેલો છે, એ રીતે કહી શકીએ, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધું એક શ્લોકમાં સમજાવી દે છે. તો અમે ખાલી આપણા જાણ ખાતે આપણે પ્રેઝન્ટેશન થોડું નાનું રાખ્યું છે કારણ કે 14મો અધ્યાય આપણે જાણીએ છીએ. 14મા અધ્યાય સિવાય છોડીને 3 સ્લાઇડ આમાં એવી છે કે જે આપણે બીજા અધ્યાયમાં શ્લોક શરૂ થાય છે. પહેલા આપણે બીજા અધ્યાયમાં એક શ્લોક છે, પછી આપણે ત્રીજા અધ્યાયમાં એક શ્લોક છે અને પછી 7મા અધ્યાયમાં એક શ્લોક છે. હવે 3 શ્લોકને જો આપણે સમજી લઈએ ને તો આપણો આખો 14મો અધ્યાય છે ને કવર થઈ જાય છે, એના જેવું છે. પછી આપણે 14મા અધ્યાયમાં એટલા ડિટેલમાં ડૂબી જઈએ ને તો બી આપણે એના આપણે ઓલ્ટરનેટિવ તરીકે આ 3 શ્લોકમાં બધું ચીજ આવી જાય છે. તો જેમ મેં કીધું ને કે આપણે જે આખી ભગવદ ગીતામાં બધા શ્લોકોને આપણે કનેક્ટ રીતે કરતા જઈએ અને કનેક્ટ કરીને આપણે એક ચેન રૂપ બનાવીએ એક ટોપિક વાઇઝની, તો આપણને સમજવાની આપણી બહુ સરસ અને સરળતાથી આપણે બધા કન્ફ્યુઝન ડાઉટને ક્લિયર થઈ જઈએ. તો હવે આપણે જોઈએ કે સૌપ્રથમ આપણે ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં આપણને શું કહે છે. તો બીજા અધ્યાયમાં આપણને 45મો શ્લોક છે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વેદોમાં મુખ્યત્વે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન થયું છે. એટલે કે આ શ્લોક દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ છે ને ટચ એન્ડ ગોટ કરી આપણને છોડી દે છે અને એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ 14મો અધ્યાય આખું ગુણત્રય વિભાગીય ટોટલ ડિટેલમાં લે છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી સરસ રીતે મેન્શન કરી દે છે કે વૈદિક વેદોમાં એટલે કે જેટલા આપણા શાસ્ત્રો વેદો જે બધા છે એમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણોનું બહુ ડિટેલમાં એમાં વર્ણન થયેલું છે. હવે પછી તરત ને તરત ભગવાન શ્રી કૃષ્ણ આટલું કીધા પછી એને શું કહે છે, હે અર્જુન આ 3 ગુણોથી પાર થા. એટલે કે ઇમિડિયેટલી ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં છે ને એક જાતનો આપણે ઓર્ડર આપી દઈએ છીએ અર્જુનને કે હે અર્જુન આ 3 ગુણોથી પાર થા. એટલા માટે છે ને આપણે અધ્યાય બીજાને આપણે છે ને સારાંશ અધ્યાય કહે છે કારણ કે બાકી બધા અધ્યાયો છે ને આ અધ્યાયમાં બધું કવર થઈ જાય છે આપણે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં અર્જુનને ઓર્ડર આપી દીધો કે આનાથી પાર થા. હવે સાથે સાથે એનું સોલ્યુશન બી બતાવે છે અને સાથે સાથે સોલ્યુશનની પહેલા ભગવાન શ્રી કૃષ્ણ એવી બતાવે છે કે શું કામે તારે આનાથી પાર થવાનું છે અને શું કામે તું આમાં ફસાઈ જાસ, કારણ કે આ ત્રિગુણી માયા જે છે એ તને છોડવાની નથી. એટલે કે તું શું કામે આમાં છોડવાશ એનું ફસાઈ જાસ એનું કારણ સૌથી પહેલા શ્લોકમાં બતાવે છે. સમસ્ત દ્વૈતો અને લાભ તથા સુરક્ષાની બધી ચિંતાઓથી મુક્ત થઈને એટલે અહીંયા સુધી લઈએ આપણે
એટલે કે આમાં જ છે ને આપણા બધા કારણ ફસાયેલા છે. આપણે ત્રિગુણી માયામાં શું કામે ફસાઈએ છીએ? આપણે છે ને એક દાખલો લઈએ. માની લો એક માણસ છે ને થોડુંક એને બધાને કંઈક ને કંઈક એના પાસેથી એને બેનિફિટ લેવાની ઈચ્છા હોય છે. પોતે કંઈક એવો સમજી લો આપણે અલગ અલગ ને ટ્રીક બધી અપનાવતો હોય છે, એટલે કે એના ઇન્ટેન્શન બધા ક્લિયર નથી હોતા. એને શું છે, માણસને કોઈક ને કોઈક માણસને ફસાવવાની જ ઈચ્છા હોય કે ચાલો મને આ મુર્ગો મળ્યો, આને પકડો, હવે આને આમ કરું, આને તેમ કરું. તો હવે આપણા બધા છે ને પ્રોબ્લેમ્સ અહીંયાથી શરૂ થાય છે. આપણે જો આ સ્લાઇડને સરસ રીતે સમજી લઈશું ને તો આપણે બધું આખી જાકે ત્રિગુણી માયામાંથી નીકળવાનું આપણને સોલ્યુશન મળી જશે. એટલે કે માની લો કોઈ માણસ હોય, હવે એના મનમાં હંમેશા શું હોય, ડાઉટ્સ ને કન્ફ્યુઝન અને ઓલું ઊભું થાય કે એમ્બિગિયસ હોય અથવા તો ડબલ એમ્બિગ્યુટી હોય કે ભાઈ મારે કરવું ન કરવું, આ જવું કે ન જવું, ઓલાને મળવું કે ન લેવું, આ ચીજ લેવી કે ન લેવી. એટલે કે હંમેશા આપણે ડબલ માઇન્ડમાં હોઈએ છીએ. અને જેવા આપણે ડબલ માઇન્ડમાં હોઈએ છીએ ને તરત જ આપણી ત્રિગુણી માયા જે છે ને આપણને કેચ કરવાની છે. તરત ને તરત આપણા ઉપર એટેક કરશે કે જેવું આપણા માઇન્ડમાં કોઈ બી ચીજના લઈને ડબલ આપણા ઓપિનિયન આવ્યા અથવા કન્ફ્યુઝન આવ્યું અથવા ક્લેરિટી ન આવી, કારણ કે આપણે પોતે જ આપણે આમાં અલગ ડોલક થઈ જઈએ છીએ. એટલા માટે જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સમસ્ત દ્વૈતો. દ્વૈતોનો મિનિંગ છે એટલે કે ડબલ એમ્બિગ્યુટી, એટલે કે આપણે કન્ફ્યુઝન હોય, ડાઉટ હોય, ક્લેરિટી ન હોય કોઈ બી ચીજ માટે દ્વૈતો કહેવાય, એટલે કે બે સાઈડ. એટલે કે આપણે છે ને સૌ પ્રથમ આપણે જો આવી રીતે આપણે ભરતીએ ત્યાં તરત ને તરત માયા આપણને પકડી લેશે. આવ મુર્ગો આવ્યો મારા હાથમાં, એવી રીતે. અને ઈ પછી શું છે, માયા તો આપણને હંમેશા ઉલટી જ ચલાવવાની છે. અને ઈ જેવી રીતે માયા આપણને પકડી લીધી કે ચાલ હવે આવી ગયો છે મારા હાથમાં, એટલે એ હવે આપણને રોંગ સાઈડમાં જ આપણને ખેંચે રાખશે, ખેંચે રાખશે, ખેંચે રાખશે. અને આપણે લોકો એમાં થતા રહીએ છીએ. એટલે કે સૌથી મોટું કારણ છે આપણા માઇન્ડમાં જે બધા કન્ફ્યુઝન, ડાઉટ ને બધા ક્વેશ્ચન્સ બધા ઉભા થાય છે, એના કારણે જ આપણે ત્રિગુણી માયામાં ફસાઈએ છીએ. નહીં તો આપણે ફસાઈએ નહીં આપણે. પછી બીજું કારણ, અને લાભ તથા સુરક્ષા. આપણે શું બધી ચીજમાં હંમેશા આપણો લાભ, ફાયદો, બેનિફિટ એ જોતા હોઈએ કે ભાઈ મને આમાં ફાયદો થશે કે નુકસાન થશે, મને આમાં લાભ થશે કે ગેરફાયદો થશે, મને એમાં ફાયદો થશે તો કેટલો ફાયદો થશે, હું આટલા પૈસા નાખીશ તો મને આટલો ફાયદો થશે, આટલું રિટર્ન નીકળશે, આટલું આમ નીકળશે, આટલી મારી મહેનત લાગશે. એટલે કે બધી ચીજમાં આપણે છે ને ફાયદો, ગેરફાયદો, લાભ, નુકસાન, નફો, નુકસાન એ જ બધી ચીજ જોતા હોઈએ છીએ. હવે જેવી રીતે આ જોયું એટલે કે દેટ મીન્સ એ પણ એક સોર્સ છે આપણો શું, ડબલ આપણા માઇન્ડનો. કે ભાઈ આપણે જે કન્ફ્યુઝ છીએ કે ભાઈ મારે પૈસા રોકવા કે ન રોકવા, મારે મહેનત કરવી કે ન કરવી, મારે આ કામ કરવું કે ન કરવું, કે મને એમાં લાભ શું છે, નુકસાન શું છે. એટલે કે તરત ને તરત પાછી માયા ત્યાં આપણને પકડી લીધું કે ઓકે બેટા હજી તું લાભ ને નુકસાન નું વિચારસ ને, આવ મારી અંડરમાં. એટલે કે એ થયું આપણે બીજું કારણ. પછી સુરક્ષા, એટલે કે આજની તારીખમાં આપણે બધા આપણે સેફટી માટે પહેલા જોઈએ છીએ કે મારી સેફટી ક્યાં છે, મને ક્યાં આમ આપણે હું સુરક્ષિત છું, એવી ટાઈપનું આપણે જોઈએ છીએ. અહીંયા જેમ કે આ બીજી સ્લાઇડમાં તમે જોશો બધા અલગ અલગ ટાઈપની સેફટી ગોતા હોય છે. પોતાની જોબની સેફટી ગોતા હોય છે, પોતાની જાનની સેફટી ગોતા હોય છે, પોતાના માલ બધા હાનિની સેફટી ગોતતા હોય છે, પોતાના પરિવારની સેફટી જોતા હોય છે. બધી જગ્યાએ કંઈક ને કંઈક આપણા મનમાં સેફટી હોય છે. કોઈકની પોતાની હેલ્થની સેફટી જોતા હોય છે, એવી રીતે. એટલે કે હંમેશા જેવો સુરક્ષાનો પ્રશ્ન આવે ને આપણે તરત પૂછીએ કે મારી બેનિફિટ તો ઠીક છે, ઓકે, મારી સેફટી કેટલી છે, એમાં સેફટી વધારે છે કે ઓછી. એટલે કે એમાં પણ આપણે ડબલ માઇન્ડ આવી ગયા. એટલે કે જેવા ડબલ માઇન્ડ આવ્યા માયા તરત પકડી આપણને. બસ સૌથી મેઇન આપણે જે કહે ને માયામાં પકડાવાનો અથવા માયામાં જકડાવાનો અથવા માયામાં ફસાવાનો છે ને આપણા માઇન્ડમાં ડબલ વિચાર છે, એ જ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. આ શ્લોકને આપણે આટલા જો ડિટેલમાં સમજીએ ને તો બહુ સરસ રીતે આપણને આમાંથી સોલ્યુશન મળી જાય છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બધી ચિંતાઓથી મુક્ત થઈને આત્મપરાયણ બનો. એટલે કે આપણે આપણો બી સ્ત્રોત જે છે એને જ આપણે જો કનેક્ટ આપણે કરીએ એની સાથે, એ પણ આપણે આ સાઈડમાં આપણે આગળની સાઈડમાં જોશું કે આપણે બધાનું સોલ્યુશન આપણી પાસે ત્યાં જ છે. જો એની સાથે કનેક્ટ થઈ જાય ને તો આ બધી આપણને દ્વૈતો, ડબલ માઇન્ડેડ, લાભ, નુકસાન, સુરક્ષા, સેફટી આ બધી ચીજ આપણી છે ને દૂર થઈ જાય છે. પછી આપણને કઈ ડર રહેતો જ નથી. અને જેવી રીતે આપણે એક જ આપણે માઇન્ડમાં લક્ષ્ય રાખીને ચાલીએ કે નથી એના થકી મારે બધું જે છે, તો પછી આપણે ત્રિગુણી માયામાં ફસાવાનો કોઈ સવાલ આવતો જ નથી. અને જેવા આપણે બુદ્ધિમાનની આપણી પોતાની બુદ્ધિ વાપરી કે ભાઈ આમ છે, એમ છે, ઓલું થશે, આમ છે, આપણે એનાલિસિસ વર્ક શરૂ કરી દીધું, તરત ને તરત ત્રિગુણી માયા આપણને પકડો. બસ. અને જેવો આપણને પકડો નથી અને આપણે એમાં ફસાણા નથી ને દલદલમાં આપણે ડૂબ્યા નથી. તો હવે આ બધી ચીજ થઈ ગયા પછી થાય છે શું એકચ્યુઅલી?
પ્રેક્ટિકલી શું થાય છે એ ભગવાન શ્રી કૃષ્ણ પાછું ત્રીજા અધ્યાયમાં આપણને એક શ્લોકમાં સમજાવે છે. તો એ શ્લોક જોઈએ. પહેલા આપણે કેવી રીતે ફસાઈ જઈએ છીએ આપણે સમજી લીધું. જો આવી રીતે આ સ્લાઇડને સરસ રીતે સમજી લે ને તો બાકી બધું ઘણું બધું રૂટીન છે આપણા માટે. એટલા માટે મેં આના ઉપર વધારે ટાઈમ લીધો. આપણે હવે જોઈએ કે ભાઈ આપણે પ્રેક્ટિકલી કરીએ છીએ શું. તો આ આવી ગયો આપણો ત્રીજા અધ્યાયનો 27મો શ્લોક. કેવી એટલે કે આના ઉપરથી આપણે મેઇન લર્નિંગ શું લેવાની છે કે રિમૂવ ઓલ કન્ફ્યુઝન એન્ડ એન્ઝાયટી. બધા આપણે કન્ફ્યુઝન, ડાઉટ, ઇન્ક્લેરિટી બધું આપણે ચિંતાઓ બધી આપણે છોડી દેવાની છે. લાભ, નુકસાન, સેફટી બધું આપણે છોડી દેવાનું છે. એની આપણે ચિંતા કરવાની જરૂર નથી. બધી આપણે ભગવાનને ભરોસે છોડી દેવાની છે. અને પછી આવે બીજું શું, પણ આપણે એ કરતા નથી. એટલા માટે આપણને શું થાય છે, આપણામાં આઈ એમ ધ ડુઅર, મેં કર્યું. કારણ કે જેવા ડબલ માઇન્ડ થયા એટલે કે આપણે શું, આપણે બુદ્ધિ દોડાવી એટલે પછી આપણે નિર્ણય ઉપર આવ્યા, ચાલો હવે આમ નહીં આમ કરવું છે. એટલે જેવો આપણે નિર્ણય લીધો અને એ પ્રમાણે પછી આપણે એક્ટ કર્યા એટલે આપણા મનમાં ભાવ આવી ગયો કે ભાઈ આ ચીજ તો મેં કરી, આ ચીજ તો મેં નિર્ણય લીધો છે, પાર થઈ તો બહુ સારું. બધું કરીને આપણે હા મેં કર્યું, આમ કર્યું, તેમ કર્યું. અને જેવા ફેલ થઈએ તરત પાછા ભગવાનને જ કહીએ કે ભાઈ શું થયું, આમ છે એમ છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે ત્રીજા અધ્યાયમાં 27મા શ્લોકમાં કે જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈ જાય. એટલે કે પોતાનો જે ઈગો જે છે એનાથી આખો મોહગ્રસ્ત થઈ જાય છે અને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કર્તા માની લે છે. અને એવી રીતે પોતે પોતાની બુદ્ધિ દોડાવે છે, ડબલ માઇન્ડેડ છે, એમાંથી પોતે ડિસિઝન લે છે, ચાલો હવે આમ કરવું છે. ડિસિઝન કરીને પોતે આગળ વધે છે, પોતાની લાગણીઓમાં એડ કરે છે અને આગળ વધીને પછી પોતે પોતાને એનો કર્તા માનીને બેસી જાય છે. પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થતા હોય છે. હવે આની પાછળનું બી રીઝન છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આપણે માની તો લીધું આપણે બધું, ત્યારે આપણે ભૌતિક પ્રકૃતિને આપણે નથી કઈ દેશ દેતા કે ભાઈ આ બધું તારા હિસાબે થાય છે એવી રીતે. અને આપણે પોતાને સમજી લીધું કે ભાઈ આઈ એમ ધ ડુઅર. એટલે કે પણ એનું મેઇન રીઝન શું છે તો કે ભાઈ આ બધું જે છે, કારણ કે પ્રકૃતિ જે છે ને એકવાર એના સકંજામાં તો આપણે ત્યાં જ ફસાઈએ, ડબલ માઇન્ડેડ જેવા થયા અને આપણને તાણીને લેતા જાય. ક્યારેક સત્વગુણ ખેંચે, ક્યારેક રજોગુણ ખેંચે, ત્યારે તમોગુણ ખેંચે. કારણ કે એ લોકોમાં કોમ્પિટિશન છે જ. આપણે ઓલરેડી આપણે એક સ્લાઇડમાં જોઈ જ ગયા હતા કે આપણે 3 ગુણો આપણને એકબીજાની તરફ ખેંચતા હોય છે. એટલે કે ટગ ઓફ વોર ચાલતી જ રહેતી હોય છે. જેનો પડલો ભારે હોય એ પ્રમાણે એમાં તણાવમાં વયા ગયા અને એ પ્રમાણે આપણે વર્તીએ છીએ અને કામ કરીએ છીએ અને આપણને લાગે છે કે ભાઈ મેં કર્યું. પણ એ પણ એકચ્યુઅલી તો શું છે, આપણે ઓલરેડી ફસાયેલા છે ને એમાં એ ત્રિગુણી માયા આપણને ખેંચી રાખે છે, ઢસેડે રાખે છે, આમ પુલ કરીને રાખે છે અને એ પ્રમાણે આપણે વર્તીએ છીએ અને આપણા કામો બધા થતા હોય છે. એટલે કે આમાંથી આપણે બીજી લર્નિંગ એ લેવાની છે કે ભાઈ આપણે આઈ એમ ધ ડુઅર ટાઈપની ફિલિંગ જે છે આપણે માઇન્ડમાંથી આપણે હટાવવાની છે. આ આપણે બીજી ટાઈપની લર્નિંગ છે એમાંથી. હવે મેઇન ઇમ્પોર્ટન્ટ આવે છે આપણે 7મા અધ્યાયમાં 14મો શ્લોક, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ 6ઠા અધ્યાયમાં કહે છે કે હા, મનને બી વશમાં રાખવું બહુ મુશ્કેલ છે, એવી જ રીતે ત્રિગુણી માયાને બી જીતવી બહુ મુશ્કેલ છે. એ રીતે પોતે બી ભગવાન શ્રી કૃષ્ણ એડમિટ કરે છે. પરંતુ સાથે ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજનું સોલ્યુશન આપ્યું છે. કોઈ ચીજ ક્યાંય છોડી નથી કે ભાઈ ડિફિકલ્ટમાં ડિફિકલ્ટ ચીજનું બી ઇઝીએસ્ટમાં ઇઝીએસ્ટ, સરળમાં સરળ મજાનું સોલ્યુશન આપેલું છે. પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આમ કેમ કીધું? હવે ચાલો આપણે આ પ્રશ્ન બી પૂછીએ આપણી જાતને કે જેઓ મારું શરણાગત લે છે મને સરળતાથી પાર કરી જાય છે, કેમ એમ? એવું કેમ પડી કે આપણે ભગવાનનું શરણ લઈએ તો આપણે ભૌતિક માયા અને પ્રકૃતિને છૂટી જઈએ આપણે? તો હવે એનું રીઝન બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. એ બી આપણે સરસ રીતે જોઈએ. આપણે એ 14મા અધ્યાયના 4થા શ્લોકમાં આપણને કહે છે આપણને ભગવાન શ્રી કૃષ્ણ કે હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા સંભવ બનાવાય છે અને હું તેમનો બીજ પ્રદાતા પિતા છું. તમે કહેશો કે આ કેવી રીતે થયું, કે આને નાની લિંક શું? તો આને સમજવા માટે આપણે સરસ મજાનો દ્રષ્ટાંત લઈએ. આપણે માની લો માર્કેટમાંથી કોઈ આપણે પ્રોડક્ટ ખરીદો. હવે પ્રોડક્ટમાં કંઈ ડિફેક્ટ થયું તો પહેલા તો એમાં લિસ્ટમાં મેન્યુઅલમાં બધામાં લખેલું હોય કે સર્વિસ સેન્ટરમાં જાઓ, ત્યાં જઈને એને કનેક્ટ કરો. અને આપણે સર્વિસ સેન્ટરમાં ગયા અને આપણને ઓલા કીધું કે ભાઈ ઠીક છે, મને 2 દિવસનો ટાઈમ આપો, અમે જોઈ કરી તપાસ કરીને તમને કહેશું કે શું છે આમાં. 2 દિવસ પછી આપણને ફોન આવે છે તો મેલ આવે છે કે ભાઈ તમારો જે પ્રોડક્ટ છે મેં તપાસી કરી લીધું છે, આ પ્રમાણે છે અને તમે આવો અમને મળી લો. આપણે ગયા અને ત્યાં મળ્યો અને પછી આપણને શું કે ભાઈ આ પ્રોડક્ટમાં થોડીક ખામી છે, ડિફિકલ્ટ પ્રોબ્લેમ છે, મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ છે, આ મારે મેન્યુફેક્ચરર પાસે મોકલવો પડશે અને પછી ત્યાંથી તમને પ્રોડક્ટ આખું નવું રિપ્લેસ કરીને મળી જશે, નવું મળી જશે. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મિનિંગ એ જ છે અહીંયા
કે હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ કે હવે જેમ ભગવાન શ્રી કૃષ્ણે ક્યાં શું કીધું, મારી શરણાગતિ લે તો ભૌતિક દુનિયાથી પાર પડી જાય. તો એવી જ રીતે આપણે જયારે સૌથી પહેલી જે ઓપનિંગ સ્લાઇડ હતી મેં ત્યારે શું કીધું, ભૌતિક પ્રકૃતિ કોના નિયંત્રણ અથવા કોના અંડરમાં છે, તો કે ભગવાન શ્રી કૃષ્ણના હેઠળમાં, એટલે કે એ મેન્યુફેક્ચરર છે. હવે એ જો મેન્યુફેક્ચરર હોય એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે એ સમજી લેવું જોઈએ કે સર્વ યનિઓ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા સંભવ બનાવાય છે. હવે કેવી રીતે બનાવાય છે એ બી સમજાયું, અને હું તેનું બીજ પ્રદાતા પિતા છું, એટલે કે આઈ એમ ધ સીડ ગિવિંગ ફાધર. એટલે કે જો મેન્યુફેક્ચરર ઈ હોય તો ડેફિનેટલી આપણે જેમ કે હોય ને કે ભાઈ નાનું બાળક હોય એને કઈ બી પ્રોબ્લેમ નહીં થાય તો તમે શું પોત પેલા પોતાના માતા પિતા પાસે જ આવે કે મને આ પ્રોબ્લેમ થાય છે, ઓલા મને આમ કર્યું, આ મને ગુસ્સો કર્યો, આ મને માર્યું, આ મને રમવા નથી દેતો, આ મને આમ કરે છે, આ મને ટીઝ કરે છે, આ મને પજવે છે, એવી તેમ કરીને માતા પિતા પાસે આપણે પેલા દોડીએ કે બીજો મને આવી રીતે આમ કરે છે. તો ડેફિનેટલી આપણે આપણા પિતા પાસે જવાનું છે ને, અને એની પાસે જઈને સોલ્યુશન ગોતવાનું છે. અને એ તો આ ત્રિગુણી માયાના બી પોતે જન્મદાતા છે, કારણ કે એના થકી જ બધી ત્રિગુણી માયા છે એના નિયંત્રણ હેઠળ જ છે. તો ડેફિનેટલી આપણે પણ જો એની પાસે વયા જઈએ અને એને જઈને કહીએ કે ભગવાન શ્રી કૃષ્ણ મને તમે ત્રિગુણી માયામાંથી બચાવો, હું તમારું શરણાર્થ લઉં છું, તમારો ભક્ત બનું છું, તો શું આપણને હેલ્પ કરવા ન આવે? ભગવાન તો બધાની હેલ્પ કરવા આવે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્યાં એક ચીજ બી સમજાવે છે. એટલે કે આ 4 સ્લાઇડમાં જોઈએ ને તો આખી ત્રિગુણી માયામાં આપણે કેવી રીતે ફસાઈએ છીએ એ સમજી લીધું, ત્રિગુણી માયા કોના નિયંત્રણ હેઠળ છે એ આપણે જાણી લીધું, કેવી રીતે આપણે ફસાણા એ સમજી લીધું, ફસાણા પછી આપણે એનો નીકળવાનો રસ્તો શું છે એ આપણે જાણી લીધું, નીકળવાનો રસ્તોનો બી આપણે શું કારણ છે એ બી આપણે જાણી લીધું, અને એ કારણની પાછળ જે કારણ છે એ રીતે બી આપણે સમજી લીધું. તો આ રીતે જો આપણે કરીએ તો ડેફિનેટલી આપણા માટે એક સરસ મજાનું સોલ્યુશન અહીંયા રેડી થઈ જાય છે કે ભાઈ આપણે ત્રિગુણી માયામાંથી નીકળી જઈએ. હવે અહીંયાથી જે 14મો અધ્યાય શરૂ થાય છે તો 14મો અધ્યાય તો આ બધા કવર કરેલો જ છે, એટલે મેં જસ્ટ ખાલી સંક્ષિપ્તમાં એવા જે ઇમ્પોર્ટન્ટ શ્લોક હતા એ અહીંયા સ્લાઇડ્સ રૂપે મૂકેલા છે. પણ જે મેઇન આખો જે ત્રિગુણી માયામાંથી આપણે કેવી રીતે ફસાઈએ છીએ અને કેવી રીતે બહાર નીકળવાનું એ આ 4 સ્લાઇડમાં જ કમ્પ્લીટ સોલ્યુશન તરીકે આપની સમક્ષ હાજર થઈ જાય છે. હવે આપણે ખાલી જસ્ટ આપણે કવર કરી લઈએ બાકીની સ્લાઇડ્સમાં. તો પછી અહીંયા જે છે આપણે આપણી સામે રાઈટ હેન્ડ સાઈડમાં જે આખું સમરી બનાવેલી છે એ 3 સ્લાઇડમાં આવશે. સત્વગુણ, રજોગુણ, તમોગુણના આપણા કેરેક્ટરિસ્ટિક્સ છે, એની ઇફેક્ટ શું છે, એનું કારણ શું છે, એ બધું છે સમજાવેલું છે. ભગવાન શ્રી કૃષ્ણ 6થા શ્લોકમાં કહે છે એ નિષ્પાપ સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો અને મનુષ્યને સર્વ પાપ કર્મોથી મુક્ત કરનારો છે. જે મનુષ્ય આ ગુણોમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. એટલે આ બધી ચીજ આપણે કવર કરી ગયા છીએ. તેમ છતાં આપણે શોર્ટમાં યા સંક્ષિપ્તમાં લઈ લઈએ બધા ચીજ. એમ આપણે અત્યારે જેમ કે મોડ ઓફ ગુડનેસ લઈએ આપણે કે ભાઈ સત્વગુણ તરીકે, એટલે કે ભાઈ હેપીનેસ, એટલે કે આપણને આનંદ આપે છે, જ્ઞાનવાળું હોય છે, પ્રકાશમય હોય છે, જે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે આપણા જે બધા પાપ હોય છે એમાંથી આપણે થોડા ઉપર બી ઉઠી શકીએ આપણે, અને એવી રીતે આપણે જો સત્વગુણ કેળવીએ તો આપણા પાપ કર્મોની બધા ઓછા થાય. પછી શું છે ગેટ્સ ઓફ ધ 9 બોડી, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ 11મા શ્લોકમાં આપણા શરીરના 9 દ્વાર કે છે કે એ પ્રકાશથી અથવા જ્ઞાનથી આપણે ઉત્તેજિત હોય છે એ રીતે વર્ણવે છે. તો એવી જ રીતે ગેટ્સ ઓફ ધ બોડી ઇલ્યુમિનેટેડ બાય ધ નોલેજ, 9 દ્વારમાં આપણે જ્ઞાન, એટલે કે આંખથી આપણે જે જોવાનું છે એ જોઈએ, આપણે કાનથી સાંભળીએ, મોઢેથી જ બોલીએ, એ રીતે બધા આપણા 9 શરીરના જે દ્વાર છે પ્રમાણે જ્ઞાનથી આપણે ઉજ્જવલિત હોય છે. પછી કે ભાઈ એટેન્સ ધ હાયર પ્લેનેટ ઓફ ગ્રેટર સેજીસ અપોન ધ ડે, જ્યારે મરીએ ત્યારે શું આપણે ઉચ્ચતર લોકમાં જઈએ છીએ. હવે એવી જ રીતે આપણે રજોગુણ પ્રત્યે બી જાણી લઈએ. હે કુંતી પુત્ર, આ તો જસ્ટ ખાલી આપણે ગો થ્રુ કરવા માટે જઈએ છીએ, કારણ કે આ બધી ચીજ આપણે જઈએ છીએ. આપણો મેઇન ઉદ્દેશ છે આપણે એમાંથી કેવી રીતે ઓળંગવો, અને એ આપણે સ્ટાર્ટિંગમાં ઓલરેડી સરસ રીતે સમજી લીધું. અને ઓળંગવા પહેલા બી આપણે સરસ રીતે સમજવાનું છે કે આપણે ફસાવવું ન જોઈએ. આપણે ફસાવાનો એ આપણે સોલ્યુશન કારણ આપણે જોઈ લીધા પહેલી સ્લાઇડમાં આપણે. હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ અસીમ આકાંક્ષા, અમર્યાદિત ઈચ્છા તથા તૃષ્ણાને કારણે થાય છે, અને આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બંધાઈ જાય છે. આવી જ રીતે અહીંયા બી જોઈ લે અનલિમિટેડ ડિઝાયર, શરીર સુખ માટે, ઇન્દ્રિય સુખ માટે, લોંગિંગ એટલે ઈચ્છાઓ, ફ્રુટિટિવ એક્શન્સ એટલે કે આપણા સકામ કર્મો, એ બધા એનાથી આપણે બંધાઈ જઈએ છીએ. કભી ગ્રેટ એટેચમેન્ટ, આપણને બહુ જ એટેચમેન્ટ બધાથી થઈ જાય છે, ચીજ વસ્તુઓથી, માણસથી, જગ્યાથી, બધું. પછી ઘણી વાર તો હોદાથી બી આપણને એટેચમેન્ટ થઈ જાય છે કે હોદો છોડવા જ રેડી નથી હોતા, એટલે ઇનડાયરેક્ટલી ખુરશી છોડવા જ રેડી નથી હોતા. ફ્રુટિટિવ એક્ટિવિટી, હંમેશા આપણે એવા કર્મકાંડમાં ફસાયેલા રહીએ છીએ. ઇન્ટેન્સ એન્વિયર, આપણે બહુ અધમ કરીએ છીએ આપણે. એન્ડ અનકન્ટ્રોલેબલ ડિઝાયર એન્ડ હેન્કરિંગ, એટલે કન્ટિન્યુઅસલી પાછળ આપણે ભાગીએ જ રાખીએ છીએ આપણે. અને આ લોકોની ગતિ કેવી રીતે થાય છે તો ટેક્સ બર્થ એમંગ ધ ફ્રુટિટિવ વર્કર્સ અપોન, એટલે આ જ મૃત્યુલોકમાં પાછા આપણે આવીએ છીએ.
હવે આપણે તમોગુણ બી જોઈ લઈએ સંક્ષિપ્તમાં. એ ભરતપુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમોગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. આ ગુણના પ્રતિફળ પાગલપણ એટલે પ્રમાદ એટલે કે પ્રોક્રાસ્ટિનેશન, આળસ તથા નિંદ્રા હોય છે કે જે બધા જીવનને બાંધે છે. હવે આને પણ આપણે શોર્ટમાં કવર કરી લઈએ કે આમાં પણ શું શું આપણે કન્ડિશન હોય છે. સોરી, એટલે કે આને કે મોડ ઓફ ઇગ્નોરન્સ તરીકે કહેવાય આપણે, કે ભાઈ મેડનેસ એટલે પાગલપણ, ઇન્ડોલન્સ અને સ્લીપ એટલે કે બધું પ્રોક્રાસ્ટિનેશન ની જે આવ્યું ને, પ્રમાદ નહીં, આપણે આને હંમેશા ઊંઘમાં જ રહેતો હોય. પછી ડાર્કનેસ અંધકાર એટલે કે જ્ઞાન કઈ હોતું નથી, આપણે ઇનર્શિયા બી અંત ના થઈ ગયું, આપણે મેડનેસ અને ઇલ્યુઝન અને ખોટો ભ્રમિત થતો રહે છે. અને એટેન્સ એનિમલ કિંગડમ અપોન ડેથ, નીચેતરી લોકમાં જાય છે આપણે. હવે આના પછીનો જે શ્લોક છે એ જ આપણે ત્રણેયની ગતિ આપણને સમજાવશે. એટલે કે સતોગુણ મનુષ્ય ક્રમશ ઉચ્ચતર લોકમાં જાય છે, રજોગુણી માણસો પૃથ્વી લોકમાં રહે છે, અને ગુણાજન તમોગુણમાં રહે છે, તેઓ નીચે લોકમાં નીચેના નરક તરફ લોકમાં જાય છે. એટલે કે આપણે જાણીએ છીએ કે ઉચ્ચતર લોક છે બધા સ્વર્ગ લોક, દેવલોક, બ્રહ્મલોક બધા જે છે, અને નીચેના જે લોકો છે બધા આપણે પાતાળ ને આ બધા જે છે એને નરક લોક કહેવાય છે. તો જે લોકો સતોગુણમાં જીવતા હોય છે એ લોકો ઉચ્ચતર લોકમાં જાય છે, જે લોકો રજોગુણમાં જીવતા હોય છે એ આ ફરીથી આપણે મૃત્યુલોકમાં આવે છે, અને મૃત્યુલોકમાં પશુઓને બી મળી શકે અથવા માણસ જન્મ બી કદાચ મળી શકે, ચાન્સીસ ઓછા છે. અને જે તમોગુણમાં જીવતા હોય છે એ તો ડેફિનેટલી નહીં, બટ શ્યોર કે બી મોસ્ટલી આપણે નરક લોકમાં જ જાય છે. હવે આપણે આ છેલ્લી આપણે સ્લાઇડ છે, આનું પણ આપણે સરસ રીતે જોઈ લઈએ કે આપણે કનેક્ટ વિથ ધ મેન્યુફેક્ચરર. તમે એ દ્રષ્ટાંત યાદ રાખજો કેવી રીતે આપણે 26મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણનું સોલ્યુશન બતાવે છે કે જે સમસ્ત પરિસ્થિતિમાં અવિચળ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે તે તરત જ પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે. ડેફિનેટલી જ્યારે આપણે ડાયરેક્ટ આપણા મેન્યુફેક્ચરર પાસે વયા જઈએ તો જેમ કે સર્વિસ સેન્ટરે કહી દીધું આપણને કે ભાઈ તમારો પ્રોડક્ટ 2 દિવસમાં રિપ્લેસ થઈને પાછો આવી જશે નવે નવો, તમારે ચિંતા કરવાની જરૂર નથી. તો હવે જ્યારે આપણે એની પાસે વયા જઈએ તો આપણે ફટાક દઈને આપણે ત્રિગુણી માયામાંથી છૂટી જઈએ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે તરત જ પ્રકૃતિ ગુણોને પાર કરી જાય છે. ક્યારે થાય છે? તો કે જે અવિચળ ભાવથી મારી ભક્તિમાં પ્રવૃત્ત થાય છે અને આ પ્રકારે બ્રહ્મસ્તર સુધી પહોંચી જાય છે. એટલે કે એકદમ આપણે કહી શકીએ કે વૈકુંઠ લોક તથા કૃષ્ણ લોકના દ્વાર સુધી પહોંચી જાય છે. આપણે પછી તો ખાલી ભગવાનની ભક્તિ કરીને આગળ ખાલી દરવાજો કટાવવાનો છે અને એના માટે દરવાજા પછી ખુલી જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે આના પછીની સ્લાઇડમાં આપણે જોઈએ કે આપણે 26મો શ્લોક લીધો, એની પહેલા 22 થી લઈને 25મા શ્લોકમાં ભગવાન અર્જુન જયારે પ્રશ્ન પૂછે છે કે ભાઈ જે લોકો ગુણાતીત થઈ ગયા છે એ લોકોના ગુણો કેવા હોય છે, એ લોકો લાઈફમાં કેવી રીતે વર્તે છે અને આપણે એને કેવી રીતે ઓળખી શકીએ. એટલે કે 3 પ્રશ્ન પૂછે છે અને ભગવાન શ્રી કૃષ્ણ 22 થી 25 શ્લોકની અંદર સરસ રીતે બધા જવાબ આપે છે અને એમાં ટોટલ 9 ગુણ વર્ણવે છે કે ભાઈ આવી રીતે ગુણાતીત માણસ હોય એ એની લાઈફમાં વર્તે છે. તો હવે એક આપણે ઈ કમેન્ટ કરેલું છે અને બીજું એક આપણે 16મા અધ્યાયમાં દૈવાસુર વિભાગ યોગ, જેમાં પહેલાથી લઈને 3જા શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ 26 ગુણ બતાવે છે કે જે દૈવી ગુણ છે. હવે મેં શું કર્યું છે કે ભાઈ આપણે 9 ગુણ જે ગુણાતીત અને 26 ગુણ જે દૈવી ગુણો છે બંનેને કમ્બાઈન કરીએ તો 35 ગુણ થાય. પણ એમાં ઘણા ગુણ એવા શું છે કે ભાઈ સુખ અને દુઃખ, અરે ભાઈ જે માણસ સુખ માનેમાં હોય તો પછી એને દુઃખ ને બધાથી ન્યુટ્રલ રહેતો હોય એવી રીતે હોય છે. અથવા તો બે સિચ્યુએશન દેખાડેલી હોય કે ભાઈ એ ના તો કોઈ આ પરિસ્થિતિમાં બહુ હર્ષોલ્લાસ થાય છે ના બહુ દુઃખી થાય છે એવી રીતે, અથવા તો કોઈ સિચ્યુએશન એવી રીતે દેખાડ્યું કે ભાઈ ચૂપ રહેતો હોય છે અને બીજી બાજુ કે ભાઈ બધી ભીડભાડ હોય એમાં જતો નથી. એટલે કે આ બધાને કમ્બાઈન કરી તો એક ગુણમાં થઈ જાય. એટલે કે 26 અને 9 35 ગુણને કમ્બાઈન કરીને મેં એક આપણે 15 ગુણની અથવા આપણે 15 હેબિટનું એક લિસ્ટ બનાવ્યું છે કે જો આપણે આ લાઈફમાં કેળવીએ તો આપણે હોઈ શકીએ કે મેક્સિમમ આપણા ચાન્સીસ છે આપણે ગુણાતીત થઈ શકીએ, અથવા તો માની લો ગુણાતીત ન બી થઈ શકીએ તો બી એટલીસ્ટ આપણે સાત્વિક ગુણમાં તો જીવી શકીએ. આપણે એટલીસ્ટ આપણે રજોગુણ તમોગુણ તો આપણે ભૂલી જ જવાના છે, એ આપણી લાઈફમાંથી આપણે ટોટલી બાકાત કરી દેવાના છે. અને આપણે જો આવી રીતે 15 આપણી હેબિટ કેળવી લઈએ તો આપણે મેક્સિમમ ચાન્સીસ છે કે ભાઈ આપણે 75-25 કે 80-20 ના રેશિયોમાં હિસાબે રહી શકીએ કે ભાઈ ચાલો 75 થી 80% આપણા સતોગુણ છે, 20-15-30% જેવું કંઈક આપણે રજોગુણ છે, આપણે તમોગુણને આપણે ટોટલી બાદ દઈએ. તો હવે એ આપની સામે એક લિસ્ટ આપું છું કે આ રીતે જો આપણે કેળવીએ તો સરસ મજાની આપણને એ થઈ શકે. એટલે કે ભાઈ કલ્ટિવેટ ધ ગુડ હેબિટ્સ ટુ ઓવરકમ ધ માયા. આ બધી તો આપણે નોર્મલી અત્યારે ભક્ત તરીકે કરતા જશું. સવારે વહેલા ઉઠીને આપણે જેમ અત્યારે જીતેન્દ્ર પ્રભુજીએ કીધું કે 3 વાગે ઉઠીને સરસ મજાની માળા કરે છે અને બહુ સરસ ભગવદ ગીતાનો પાઠ કરે છે, ક્લાસીસ એટેન્ડ કરે છે. આપણે બધા ભક્તો અત્યારે સરસ રીતે વહેલા જ ઉઠતા હશું.
સવારે વહેલા ઉઠી જાય છે, એક્સરસાઇઝ કરવી, આપણે રૂમ સાફ કરવો હોય, હેલ્ધી હેબિટ રાખવી, સાત્વિક ફૂડ ખાવું, આપણે બ્રશ ટીથ એટલે ક્લીનલીનેસ ઇઝ નેક્સ્ટ ટુ ગોડલીનેસ, આ બધી ચીજ આપણે પર્ટિક્યુલર ત્યાં કોરોના કાળમાં તો બધું આપણે હેબિટ કરતા જઈશું આપણે. પણ એના સિવાય જે આપણે આ બધું આપણે શું છે શરીર માટે છે. હવે આપણે તો મેઇન શું છે આપણી મન અને આત્મા માટે હેબિટ કેળવવાની છે ને, તો આપણે સત્વગુણમાં જીવી શકીએ. તો આપણે મન અને આત્માના રિલેટેડ આ બધી આપણે શરીર માટે થઈ ગઈ, અને મન અને આત્માની આ જે 15 ટાઈપની જે હેબિટ જે છે એ જો આપણે કેળવી લઈએ તો બી આપણે હોઈ શકીએ સાત્વિક ગુણથી ગુણાતીત તરફ આપણે આગળ વધી શકીએ. અને જો ઓર આમાં પ્રયાસ કરીએ તો કદાચ આપણે ગુણાતીત બી થઈ શકીએ છીએ, કારણ કે પછી આપણા માઇન્ડમાં કોઈ જાતનું કન્ફ્યુઝન, ડાઉટ કે કઈ ક્લેરિટી રહેશે જ નહીં આપણે. અને પછી કે ભાઈ આઈ એમ ધ ડુઅર ટાઈપની બી ફિલિંગ આપણા મનમાં રહેશે નહીં. તો આપ બધી ચીજો ક્લિયર વાંચી શકો છો. અને આઈ થિંક બધી આ સેલ્ફ એક્સપ્લેનેટરી છે. આપણે ગુડ બિહેવિયર એટલે બધા સાથે સારો વ્યવહાર કરવાનો. અને આમાં શું છે બીજું એક ચીજ જોવાની છે કે ભાઈ આપણે બધામાં એક આત્મા જોવાની છે. આનો પાછળનો ગુડ મિનિંગ છે, ગુડ બિહેવિયરનો મતલબ કે આપણે બધામાં એક જ આત્મા જોવાની છે, જીવ જંતુઓમાં બી અને મનુષ્યોમાં બી. આપણે કુલ માઇન્ડ એટલે કે આનું ક્રોધ નથી કરવાનો આપણે, અને કે ક્રોધનું કેવું પરિણામ આવે છે આપણે જાણીએ છીએ. મેં થોડું પોઝિટિવ સાઈડ ઉપરથી બનાવ્યું છે એટલા માટે મેં ડુ નોટ નથી લખ્યું, પણ કે ભાઈ બીજી સાઈડ હોય આપણે હંમેશા પોઝિટિવ રીતે લઈએ એટલા માટે કે ભાઈ આપણે હું એમ લખું કે ભાઈ નેવર બીકમ એંગ્રી, તો એ થોડુંક નેગેટિવ જેવું થઈ ગયું. પણ એને આપણે લખી શકીએ બી કુલ માઇન્ડેડ, તો આપણે શાંત રહેવાનું છે હંમેશા. પણ આનો મિનિંગ એ જ છે કે ભાઈ આપણે ગુસ્સો નથી કરવાનો. અને આપણે ગુડ એસોસિએશન એટલે કે હંમેશા આપણે સરસ મજાના ભક્તોના સંગાતમાં રહેવાનું છે. પછી આ પણ ચીજ બહુ જરૂરી છે, ટોક લેસ, બને ત્યાં સુધી છે ને ચૂપ રહેવાનું, ના બોલવામાં ન ઉભું. એ જ આપણને કામ કરે હંમેશા, કારણ કે જેવું આપણે બોલીએ ને આપણી બુદ્ધિ, આપણી મનસ્થિતિ બધી કેવી છે એ સામેવાળો પારખી જાય. અને જેવું એ પારખવા માંડે એટલે પછી આપણને ક્યારેક કન્ફ્યુઝ કરવા માટે ઓર કંઈક ને કંઈક બોલે. એના કરતા ભાઈ જે કાંઈ પણ કોઈ કહેતું હોય ચૂપચાપ સાંભળી લેવાનું, અને એ પ્રમાણે પછી આપણે આપણા હિસાબે કરી લેવાનું. સેટિસ્ફેક્શન એટલે કે હંમેશા આત્મા સંયમી રહેવાનું, સંતોષ કેળવવાનું. સિમ્પલિસી એટલે કે સિમ્પલ લાઈફ જીવવાની. લાઈફ ઇઝ વેરી સિમ્પલ, વી મેક ઇટ કોમ્પ્લિકેટેડ. નોલેજ બાઉન્ડ એટલે કે હંમેશા જ્ઞાન માટે આપણે ધગશ રહેવાનું, કંઈક ને કંઈક આપણે નવું જ્ઞાન મેળવવાની કોશિશ કરવાની. અને એ પણ જો વધારે આધ્યાત્મિક જ્ઞાન હોય તો સરસ રીતે આપણે. ફર્મનેસ એટલે કે આપણે એકદમ તટસ્થ રહેવાનું. તટસ્થ રહીએ તો આપણે ડબલ માઇન્ડમાં ન રહીએ, કારણ કે આ બહુ મોટો ક્વોલિટી છે. આપણે જો તટસ્થ હોઈએ તો આપણા માઇન્ડમાં કે ભાઈ હા ઠીક છે, મારે આમ કરવું છે એટલે આમ કરવું છે. શું કરવું છે મારે? તો કે ભાઈ મારે કૃષ્ણ વિભાવનાથી લઈને કર્મ કરવું છે. મારા મનમાં કોઈ આપણે બે આપણે સામે ઓપ્શન આવે ને તરત જોવાનું આમાં કૃષ્ણ ભાવના છે કે નથી. નથી, આઉટરાઇટ ડિસ્કાર્ડ, બસ પતી ગયું. કોઈ જાતનું કન્ફ્યુઝન નહીં, કોઈ જાતનું કઈ ડાઉટ નહીં. અને પછી ત્રીજું કોઈ આપણને આવીને કે ભાઈ હા તમે આમ કર્યું આમ કર્યું, મેં કાંઈ નથી કર્યું, બધું કૃષ્ણને અર્પણ કરી દેવાનું, બસ પતી ગયું. કોઈ જાતનો ઈગો બી ન આવે, કાંઈ ન આવે. આ રીતે જો આપણે કરીએ એટલે કે ફર્મનેસ, આપણે તટસ્થ ભાવ આપણા લાઈફમાં બહુ જરૂરી છે. અને સ્ટેબલ માઇન્ડ એટલે કે બુદ્ધિ હંમેશા આપણે સ્થિર રાખવાની. જેમ આપણે બીજા અધ્યાયમાં 54 થી લઈને 72માં શ્લોકમાં સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા આપેલી છે. બને ત્યાં સુધી આપણે જો એને ફોલો કરીએ આપણે તો આપણું માઇન્ડ બહુ સ્ટેબલ રહે છે. અને જો સ્ટેબલ માઇન્ડ હોય તો એ ડેફિનેટલી કુલ માઇન્ડ જ હોય આપણે. લવિંગ ઓલ ક્રિચર્સ એટલે કે બધા આપણે પ્રાણી પ્રત્યે આપણે સદભાવના રાખવાનું, એ પણ આપણે ગુડ બિહેવિયરમાં બી આવી જાય. પછી ડિટેચમેન્ટ ફ્રોમ ધ મટીરિયલ થિંગ, પર્સન એન્ડ પ્લેસ, આપણે ડેફિનેટલી બને ત્યાં સુધી આ બધાને આપણે દૂર રહેવાનું. આપણે એટલે કે બહુ એટેચમેન્ટ નહીં કેળવવાનું. ડિટેચમેન્ટનો મતલબ બીજી રીતે એ બી થાય છે કે ભાઈ એફેક્શન રાખો પણ એટેચમેન્ટ ન કરવું. કોઈ માણસ મળ્યું તો મળ્યું, ન મળ્યું તો ન મળ્યું, ચીજ વસ્તુ મળી તો મળી, ન મળી તો ન મળી, આવી રીતે આપણે કરી શકીએ છીએ. પછી એટેચ વિથ ધ સેલ્ફ એન્ડ ધ ડિવોશન, હંમેશા આપણે આત્મસંયમી રહેવાનું, આત્મપરાયણ લેવાનું. જેમ સ્ટાર્ટિંગમાં બીજા અધ્યાયના 45 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કીધેલું કે ભાઈ આનાથી બધાથી ઉપર થા, પછી એના કારણો બતાવ્યા અને લાસ્ટમાં કીધું અને આત્મપરાયણ બન. એટલે કે જો આપણે આત્મપરાયણ બની જઈએ અને ભક્તિમાં લાગી જાય, અને પાછું 26મા શ્લોકમાં 14મા અધ્યાયમાં શું કહે છે, જે મારી અવિચળ ભક્તિમાં લાગેલો છે એ તરત જ ગુણોથી પાર થઈ જાય છે. એટલે કે હંમેશા આત્મસંયમી અને ભક્તિના માર્ગ પર ચાલવાનું. તો આપણે ત્રિગુણી માયા આપણને ટચ કરવાની પણ નથી. આપણને પેશન્સ એટલે કે ધૈર્ય રાખવાનું બધી ચીજમાં. બહુ ઉતાવળ ને બધું કરીને કોઈ ફાયદો નથી. ફિયરલેસ એટલે ભય નહીં રાખવાનો. જેમ ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં કીધું તો આપણને 45 શ્લોકમાં કે ભાઈ સેફટી ની બધાની આપણને ભય અને લાભ ની બધાનો આપણે હંમેશા જોઈએ છીએ. ક્યાં મારો લાભ, ક્યાં મારો આ, એટલે કે તરત જેવું નુકસાન આવે તરત આપણે ભય પામી જઈએ છીએ. અને બધું નથી કરવાનું આપણે. અને કેરિંગ એન્ડ ગિવિંગ એટલે કે આપણે બધાની આપણે સાર સંભાળ રાખવાની છે. અને ગિવિંગ એટલે કે જ્યાં બી આપણને એવો મોકો મળે
આપણે થોડું ઘણું આપણે ડોનેશન કાર્યમાં ને બધામાં બી આપણે પ્રવૃત્ત થવું જોઈએ. અને ડોનેશન બી કેવી રીતે કરવાનું એ પણ આપણે સરસ રીતે જાણી ગયા છીએ 18મા અધ્યાયમાં. તો આ રીતે આપણે અહીંયાનું આ પ્રેઝન્ટેશન પૂરું થાય છે. આઈ હોપ કે ટાઈમમાં પૂરું થઈ ગયું છે. અને જો હજી કોઈ પ્રશ્ન હોય તો આમાં આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. આઈ હોપ કે બી આપનું ક્લેરિટી થઈ ગઈ હશે. જે કિરીટ પ્રભુજી આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો પ્રશ્ન. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. હા પ્રભુજી, આનું ટાઈમિંગ બીજું થોડું ચેન્જ હોય છે કઈ? ભક્તિ પરીક્ષા ક્લાસીસ ના? હા હા, ભક્તિ પરીક્ષા ક્લાસીસ મેં તમને કીધું ને કે 4 જણ લોકો કન્ડક્ટ કરે છે. હું કરું છું, આપણે પછી ધર્મેશ પ્રભુજી કરે છે, જિગ્નેશ પ્રભુજી કરે છે અને પાર્થ પ્રભુજી કરે છે. અને ચારેયનો અલગ અલગ દિવસ છે ને અલગ અલગ ટાઈમ છે. અચ્છા પ્રભુજી, મારે એવું છે કે થોડું કેવું છે, અમે હું એક RSS માં સ્વયંસેવક તરીકે જોડાયેલો છું અને સેવા કાર્યની અંદર છું. એટલે રવિવારના દિવસે કેવું છે, પેલી રજા હોય છે ને, એટલે અહીં થોડું શનિ રવિ અમારે મીન્સ શાખા જેવું હોય છે અને અમે એવી રીતે સેવા કાર્યમાં જ જોડાયેલા છે. તો પેલું કેવું છે, થોડું ટાઈમ ચેન્જ હોય તો એટલે સેટ થઈ જાય એમ. હા, તો તમે બીજામાં બી કોઈ બી ગ્રુપમાં જોડાઈ શકો છો. એવું નથી કે તમે એક જ ગ્રુપમાં બી જોડાઈ શકો છો. તમે 2-3 ગ્રુપમાં બી જોડાઈ શકો છો. અચ્છા પરીક્ષા ક્લાસ પ્રભુજી. એકદમ ઓપન છે અને ઇન્ફોર્મલ છે. અચ્છા પ્રભુજી. એટલે ગમે તે બે ક્લાસમાં ગમે તેમાં બધામાં જવડો હોય સમય મળે તો આપણે જોડાઈ શકાય એવું ને? જેટલો લાભ લેવો એ લ્યો ને. આરામથી. પ્રભુજી. અને એનો મેઇન મોટિવ એ છે બધા ભક્તોને લાભ આપવાનો. બસ પ્રભુજી, બસ એટલો આનંદ છે કે બસ અમને આસમાન આપ્યું છે એમ આખું બધું પૂરેપૂરું આવી છે. અને પ્રભુજી, આજે તમે જે આ 15 ગુણો સમજાયા છે એ બહુ સરસ રીતે એકદમ ઈઝી છે અને એવી વિસ્તૃત રીતે કે આપણને કે કયું કઈ કમી છે એ બી આપણે સોર્ટ આઉટ કરી શકીએ, બરોબર ને? એટલે બહુ સરસ રીતે છે. બહુ આનંદ થયો. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મહેશ પ્રભુજી, આપને પછી લેશું. લલિત પ્રભુજી નો હેન્ડ રેઝ છે. લલિત પ્રભુજી, આપ પૂછી શકો છો. આપ મ્યુટ છો લલિત પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. પ્રભુજી બોલો. હું સાંજની બેચમાં છું, ભક્તિ વૃક્ષમાં, અને લેવલ 2 માં આપની પાસે છું. ઓકે. લેવલ 2 માં બહુ મજા આવે છે, એટલે આજે આમાં જોઈન થયો. મને આ વસ્તુ બહુ મજા આવી કે તમે આગલું રિલેટ કર્યું ને, બધા 2.45 ને 3જા અધ્યાયના શ્લોક ને, એ બહુ આનંદ થયો. એ તો આવી રીતે દરેક સબ્જેક્ટ ઉપર આવી રીતે હોય ને પ્રભુજી, કે ક્રોધ નું આપણે આમ કઈ કે ક્રોધ થી વિનાશ થાય. ક્રોધ છે એ નરકનું દ્વાર છે. એમાં આગલા રિલેટ થતું હોય ને તો આનંદ આવે. આમાં મજા આવી તમારે. ના, મેં આવી રીતે બધા ટોપિક ઉપર બનાવેલું છે અને પ્રયાસ કરીશ કે ભી જેમ ટાઈમ મળશે આપણે પ્રેઝન્ટ કરી શકીએ. એંગર મેનેજમેન્ટ ઉપર છે, એટલે ક્રોધ ઉપર છે. ખૂબ સરસ મજાનું પ્રેઝન્ટેશન. અચ્છા, બહુ મજા આવશે તો. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી બહુ સરસ રીતે એક્સપ્લેન કર્યું, પણ બહુ સરસ રીતે. ધન્યવાદ માતાજી. આપની ડિમાન્ડ હતી, આશા રાખું છું કે આપની ના, મારે ટોપિક તૈયાર કરવાનો છે. હવે હું શરૂઆત કરીશ આજથી. હવે હું તમારું સાંભળી લઉં ને પછી શરૂઆત કરું બનાવો. ઓકે, સરસ. થેન્ક યુ પ્રભુજી. ખૂબ ખૂબ આભાર તમારો. જય શ્રી માતાજી. હેલો, જય શ્રી માતાજી. હાજી બોલો. હા માતાજી, હું વડોદરા જ રહું છું, બરોબર ને? તો કોઈ વાર તમને મળીશ ત્યાં ગમે ત્યાં. હું મુંબઈ રહું છું. અચ્છા, એવું છે? હા, હું મુંબઈ છું. હા માતાજી, ઠીક છે. ઓકે માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રશ્મિ માતાજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હા, બસ પ્રભુજી એવું જ કેવું હતું કે આ લલિત પ્રભુજીની જે હતી ને વાત એ જ છે કે તમે જે આ આગળનું જે રિપીટ કરો છો ને એમાંથી ખૂબ સમજણ સારી પડે છે. લેવલ 2 માં તો છે જ, પણ તમે જે આજે આ બધું કવર કર્યું ને, ત્રિગુણ અને જે 3 ગુણો, તો એવી રીતે બધા જ ગુણો તમે આ રીતે કવર કરો ને તો ખરેખર મજા આવે છે. એમ આજે ઘણું ખરું ક્લિયર થઈ ગયું. જે લેવલ 1 માં જે 3 ગુણો બરાબર જે ક્લિયર નહોતા ત્યાં આજે સરસ ક્લિયર થઈ ગયા. ધન્યવાદ માતાજી. આપણે પ્રયાસ કરશું, અલગ અલગ ટોપિક આપણે લેશું એ પ્રમાણે. હા, એટલે એમાં ડીપમાં જવાય છે. આ 3 બધા જે ટોપિક તમે જે લો છો ને. પ્રભુજીએ બહુ સરસ ગીતા સ્ટડી કરી છે. એક શ્લોકનું આખું એમણે કીધેલું, આમ ચેનલ બનાવો આ ટોપિક પ્રમાણે. ના, ખરેખર બહુ જ ડીપ નોલેજ આપે છે. ખરેખર મજા આવે છે પ્રભુજી. બહુ સરસ. ને પ્રભુજી આનું રેકોર્ડિંગ આજે મૂકી જ દેજો. હા, ચોક્કસ. મજા પણ આવે છે ને નોલેજ પણ મળે છે. બહુ જ.
માતાજી અત્યારે મારે અહીંયા રાત છે તો હું કાલ સવારે મૂકી દઈશ, કારણ કે સવારે પાછું આપણો કઈ વાંધો નહીં, એટલે ચેપ્ટર 4 મૂકી નો દેજો એમ તમે. હા, એટલે ચેપ્ટર 4 નો આપણે જે ક્લાસ લેશું ને પાછું આપણે ત્યાંના પ્રમાણે સાંજના, એટલે બંને પછી રેકોર્ડિંગ એક સાથે મૂકી દઈશ. ઓકે, ધન્યવાદ પ્રભુજી. જય શ્રી કૃષ્ણ પ્રભુજી. હરે જય કૃષ્ણ શ્રી પ્રભુજી. કૃષ્ણ. લીના પ્રભુજી આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હાજી હાજી પ્રભુજી, બહુ જ મજા આવી. થેન્ક યુ સો મચ. સરસ સમજાવ્યું તમે. અને તમે માઇન્ડ કંટ્રોલ નું જે કહેતા હતા, તો એ રેકોર્ડિંગ મળી શકે એમ છે આપણને? હા, એ છે મારી પાસે, મોકલાવી તો દઈશ. પ્રભુજી મૂકજો ને જરાક, એ બી મોકલજો મૂકજો ને માઇન્ડ કંટ્રોલિંગ નો મૂકજો ને પ્રભુજી. ઓકે, ચાલો, એ બી મોકલાવી દઈશું. હાજી હાજી પ્રભુજી, થેન્ક યુ. હરે કૃષ્ણ. ઓકે, મને હરે જરા કૃષ્ણ પ્લીઝ પ્રભુ. પર્સનલી વોટ્સઅપ કરી દેશો, જેને જે રેકોર્ડિંગ જોઈતું હોય તમારે. પ્રભુજી એ બી જોઈએ છે ને આજનું બી જોઈએ છે, એટલે એ અને પ્રમાણે પ્રભુજી તમે એંગર નું જે કીધું એ હવે કરાવશો કે એ બી કરાવી લીધેલું છે? ના, એંગર નું હજી મેં નથી લીધું. એંગર નું આપણે પછી લઈ શકીએ છીએ. ઓકે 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 પ્રભુજી, થેન્ક યુ. પ્રભુજી આપનો નંબર જરા સેન્ડ કરી દેજો. હા હા, બરોબર માતાજી. હું ચેટ બોક્સ માં લખી દઉં છું નંબર મારો. ગ્રુપમાં મૂકી દેજો. ગ્રુપમાં મૂકી દો ને પ્રભુજી. પ્રભુજી ગ્રુપમાં મૂકી દો ને. પ્રભુજી ગ્રુપમાં મૂકી દો ને. અચ્છા, ચાલો, હું વોટ્સએપ ગ્રુપમાં મૂકી દઈશ નંબર મારો. ઓકે. જય શ્રી માતાજી, આપનો બી હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હું કૃષ્ણ. લેવલ 2 માં તમારી સાથે છું અને મારે આ ગ્રુપમાં જોડાવું છે. બીજું કે આપણે જે માયાની વાત કરી, એકચ્યુઅલી હું વોકિંગ, ગાર્ડનિંગ, ફરવા આ બધામાં બહુ ઇન્ટરેસ્ટેડ હતી. એક જાતની માયા મને લાગી આજે, કે વધારે પડતી હતી. અને હવે પછી કેવું છે કે મારો સન, અત્યારે હું દોહામાં છું અને કેનેડા સ્ટડી કરે છે. એક મારી ડોટર અત્યારે મારી સાથે દોહામાં છે ને ઇન્ડિયાથી સ્ટડી કરે છે. મારા હસબન્ડને શિફ્ટ ડ્યુટી છે, તો અમારે ઓકેઝનલી બહાર જવાનું પ્લાનિંગ આવે. પણ હવે બધા મારા બાળકો એવું કહે છે કે મમ્મી તારો ક્લાસ છે, જો ના હોય તો જઈએ. હવે મારે પહેલા ક્લાસમાં ઇન્ટરેસ્ટ છે, તો અને આ ભગવદ્ ગીતાના એક પણ ક્લાસ હું મિસ કરવા નથી માંગતી હતી. તો એ પણ એક જાતની માયા કહેવાય કે શું કહેવાય? માતાજી, આપના બાળકોની ઉંમર શું છે? એક 24, એક 18. તો બંને મેજર થઈ ગયા છે. હા, તો પછી ડેફિનેટલી એના માટે એફેક્શન હોવું જોઈએ. એટેચમેન્ટ કેળવવાની હવે વધારે જરૂર નથી. એને એના રસ્તે મૂકી દો, તમે તમારા રસ્તે ભક્તિ માર્ગ ઉપર ચાલી શકો છો. સીધો ઉપાય છે, બસ. ખૂબ સરસ પ્રભુજી. ઓકે ઓકે ઓકે, થેન્ક યુ. આજે જો બાળકો માઇનર હોત ને તો ડેફિનેટલી અચ્છા, હા, બીજું કોઈને આઈ હોપ કે કોઈને કોઈ તકલીફ નહીં હશે, શારીરિક તકલીફ. નહીં, કોઈને નથી, કોઈને બધા નથી. સરસ મજાના પોતે ઇન્ડિપેન્ડન્ટ રીતે રહી શકે છે. તમે તમારા ઇન્ડિપેન્ડન્ટલી હા, પણ હું ફર્સ્ટ ફર્સ્ટ પ્રાયોરિટી મારા ક્લાસીસને આપું છું. એટલે એ લોકો બી સામેથી એવું કહે છે કે તમારો ક્લાસ ના હોય તો જઈએ, ક્લાસ ના હોય તો કોઈ નવી ડીશ કરીએ, આ તે રીતનું હોય છે. તો કારણ કે એ જે ચીજ છે ને, એ મોહ માયાને એટ્રેક્શન છે. બહાર જવું, એ લોકો સાથે જવું, હરવું ફરવું, આ ખાવું પીવું, અને આ છે તમારે આધ્યાત્મિક ધ્યાનની. બસ, તો સીધી પ્રાયોરિટી આવી ગઈ. એટલે કન્ફ્યુઝનમાં ફસાવાનું જ નહીં. જેવું તમે વિચારશો ને તરત માયા પકડવાની છે તમને. ઓકે ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી. અને પ્રભુજી ખરેખર હવે આપણે આપણી લાઈફ હવે જીવી શકીએ છીએ તમારી રીતે. અત્યાર સુધી ફેમિલી માટે કરતા હતા ને એમનો એની રીતે ચાલવું પડતું. તો હવે આપણે ફ્રી થઈ ગયા છે, બધી જવાબદારી પતે, તમે તમારી રીતે આપણે જીવી શકીએ છીએ. બરોબર છે, સાચી વાત. અને આ બહુ સરસ અમને લાઈન મળી ગઈ છે. આ કોરોનામાં અમારી તો જિંદગી સુધારી નાખી છે, એમ કહું તો ચાલે. એકદમ સાચી વાત છે. ખરેખર માતાજી, સાચી વાત છે. સાચી વાત છે એકદમ. વૈશાલી માતાજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હું એમ કહું છું કે અમે લોકોએ છે ને પરમ દિવસે જ હજુ લેવલ 1 પતાવ્યું છે, અને ગઈકાલે રાતના હું લેવલ 2 માં તમારું સાંભળ્યું. પણ હવે આગળના જે અમારા 3 લેક્ચર ગયા છે એ કેવી રીતના અમારે કવર કરવાના, અને ક્વિઝ કેવી રીતના સોલ્વ કરવાની પછી? માતાજી, તમે ચિંતા ન કરો. આ શું છે, આ કન્ટિન્યુઅસલી એક સાયકલ ની જેમ ચાલે છે. જેમ આપણે એરપોર્ટ ઉપર જઈએ, ઓલો કન્વેયર બેલ્ટ હોય ને, એના ઉપર સામાન આપણો આવતો જાય, અને મિસ કરી ગયા તો બેગ ક્યાં નથી જવાની, બેગ પાછી ફરીથી ઘૂમીને આવવાની જ છે. જેમ કે તમે અત્યારે ચોથા અધ્યાયથી જોઈન કર્યું તો 4, 5, 6, 7 કરીને 18 પૂરા થશે. પાછું 1, 2, 3 શરૂ થશે. એમાં જોડાયેલા રહેજો, આપના બધા કમ્પ્લીટ થઈ જશે. માતાજી, 7મી ફેબ્રુઆરી થી નવા ક્લાસ શરૂ થાય છે ને, એમાં જોઈન થઈ જજો ફર્સ્ટ લેવલ. હા. અને ક્વિઝ પછી ક્વિઝ અમારે લેક્ચર 4 થી સ્ટાર્ટ કરવાની?
આ ક્વિઝ માટે તમે છે ને માતાજી દિશા માતાજી આપણે જે ગ્રુપના એડમિન છે ને એમને કોન્ટેક્ટ કરી જો, એ તમને સોલ્યુશન આપી દેશે કેવી રીતે કરવાનું. ભલે પ્રભુજી, ભલે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સોરી મહેશ પ્રભુજી, આપને ઘણી વાર મેં વેઇટ કરાવ્યું, હવે આપ પૂછી શકો છો. બીજા કોઈ એડવાન્ટેજ નથી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ મહેશ પ્રભુજી. પ્રભુજી આપણે એમ કહીએ છીએ કે જે સાંસારિક માયાના હિસાબે એક મિનિટ, આપની ઓલરેડી ટેસ્ટ થઈ ગઈ 15 ગુણમાં એક ગુણ હતો પેશન્સ, ધૈર્ય. આપણે બહુ સરસ પેશન્સ રહી ગઈ, આપણે ક્યાં ના આપણો એન્ડ ધેટ મીન્સ આપ સતોગુણમાં છો પ્રભુજી. પ્રભુ આપણે સાંસારિક માયાના હિસાબે ત્રિગુણમાં ફસાઈએ છીએ, એમ આપણે વાત થઈ, બરોબર? અને એને માટે એમાંથી કેમ પાર ઉતરવું અને એની બહાર કેમ નીકળવું એ પણ આપણે દર્શાવ્યું. હવે પ્રશ્ન મારો એવો છે કે આ જે આખું મળેલું છે, અત્યારનું જીવન આપણને મળેલું છે, એમાં આપણે ધીરે ધીરે સત્કર્મો કરતા જઈએ, સારા કર્મો પ્રત્યે આપણે વધારે ને વધારે આસક્ત થઈએ અને પ્રભુની શરણાગતિ સ્વીકારતા જઈએ, એમ કરતા કરતા આપણે સત્વગુણી તરફ જઈએ, બરોબર? તો 3 ગુણમાંથી સત્વગુણ તો સારામાં સારો છે, તો આપણે 3 ગુણમાં ફસાયા એમ કેમ કે સત્વગુણમાં ફસાયા તો ન જ કહેવાય ને, એ તો આપણે પ્રયત્ન જ છે. તો આપણે 3 ગુણમાં જે ફસાઈએ છીએ એમ શબ્દ વાપરીએ છીએ, એ સત્વગુણ માટે યોગ્ય છે? જે પ્રભુજી સત્વગુણ માટે બી યોગ્ય છે. સૌ પ્રથમ તો જે આપણે પ્રશ્ન કર્યો ને એમાં આપણે એક વર્ડ આપી યુઝ કર્યો કે બી સત્કર્મ કરીએ છીએ. હવે સત્કર્મ એટલે કે આપણે સકામ રીતે લઈએ, આપણે માની લો, અથવા તો માની લો તમે સત્કર્મને બીજી રીતે લેતા હો કે ભાઈ સારા કર્મોની રીતે કર્યા. આપણે એનાથી ઉપર એટલે કે અકર્મ કરીને છે, આપણે આધ્યાત્મિક કર્મો કરવાના છે. સત્કર્મો કરીને બી આપણે, તમે ખ્યાલ હોય તો 5મા અધ્યાયમાં દિગ રાજાની આપણે સ્ટોરી જોઈ હતી કે જે બધા સારા કર્મો કરીને પુણ્ય કમાવાની ઈચ્છા રાખતા હતા. તો આપણે એનાથી બી ઉપર ઉઠવાનું છે. કર્મ કરવાની દ્રષ્ટિએ આપણે અકર્મ કરવાના છે, એટલે કે આધ્યાત્મિક કર્મ કરવાના છે. એ એક પહેલી ચીજ આપણે થોડી ક્લિયર કરું છું. અને બીજી ચીજ આપણો છે પ્રશ્ન કે ભાઈ આપણે સત્વગુણમાં ફસાયા એમ કેમ કહેવાનું. કારણ કે આપણે આ અધ્યાયમાં બી આપણે આ પ્રેઝન્ટેશનમાં બી જોઈ ગયા કે જે લોકો સત્વગુણમાં હોય છે એ લોકો શું છે, ઉચ્ચતર લોકમાં જાય છે. હવે ઉચ્ચતર લોકમાં ગયા પછી બી એના જે સારા કર્મો એટલે કે આધ્યાત્મિક કર્મો ને બધાનું જે અવધિ હોય છે, જેમ આપણે વિઝાની વેલિડિટી હોય, જેવી રીતે પૂરા થયા તો ફરીથી પાછું આપણે મૃત્યુલોકમાં આવવાનું છે. તેમાંથી આપણને મોક્ષ અથવા મુક્તિ નથી મળતો. અને જેવા પાછા મૃત્યુલોકમાં આવ્યા, પાછા આપણે માયામાં ફસાઈ ગયા. એટલે કે આપણે સત્વગુણમાં રહીને બી આપણે માયામાં તો ફસાઈએ જ છીએ. આપણે આજે નહીં તો કાલે, નહીં તો પાછા જયારે પાછા આવશું ત્યારે આપણે. એટલા માટે એ સેન્સમાં આપણે લઈએ છીએ કે ભાઈ આપણે ત્રિગુણી માયામાં ફસાયેલા છીએ, ઇન્ક્લુડિંગ 3 ગુણમાં ફસાયેલા છે, સત્વગુણમાં બી આપણે ફસાયેલા છીએ. અને જયારે આપણે એનાથી ગુણાતીત થઈએ છીએ ત્યારે આપણી મુક્તિ અને મોક્ષ આપણો થાય છે. અને જયારે મુક્તિ અને મોક્ષ થાય છે, ફરીથી આપણે અહીંયા જન્મ લેતા નથી. એટલે કે ફરીથી જન્મ નથી લેતા, એટલે કે પરમાનન્ટ આપણને એમાં ફસાવાથી આપણને મુક્તિ મળી જાય છે. આ રીતે એનો મિનિંગ છે. આપણે ધન્યવાદ પ્રભુજી, ધન્યવાદ. મારો પ્રશ્ન કદાચ યથાયોગ્ય હતો એમ હું માનું છું. ઘણા લોકોને ફાયદો થયો હશે. બરાબર છે, અમને બી જાણવા મળે છે આવી રીતે. આપના પ્રશ્ન હંમેશા બરોબર જ હોય છે, કારણ કે આપણે પોતે એટલું અધ્યયન કરેલું છે ને, ઇવન ક્યારેક મને તો એમ થાય છે, અરે હું મહેશ પ્રભુજીનો પ્રશ્ન ફેસ કરવાનો છે મારે. મને બી કંઈક નવું જાણવા મળશે. ધન્યવાદ પ્રભુજી, ધન્યવાદ. ઘણી વાર એવું થયું બી છે, ઓન ધ સ્પોટ જવાબ આપું છું નહીં, મને પોતાને ખબર નથી હોતી કે મેં જવાબ ક્યાંથી આપ્યો ને કેવી રીતે આપ્યો. બોલો. પ્રભુ, તમે આટલી 7-8 વાર ભગવદ ગીતા વાંચી છે એટલે બધું તમને કૃષ્ણ ભગવાન હાજરા હજુર છે ભાઈ. હરે કૃષ્ણ પ્રભુ. ચાલો, બીજા કોઈ પ્રશ્ન જો ન હોય તો આપણે પાછા આપણે સાંજના મળશું. સાંજના આપણે ચોથા અધ્યાયનો બીજો પાર્ટ કવર કરવાનો છે 7 વાગે આપણે. ઓકે. હાજી પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. ખૂબ આભાર પ્રભુજી તમારો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ.